નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટ અમદાવાદના સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ભારત એ પ્રકૃતિઓ અને પ્રવૃત્તિઓનો દેશ છે. આ બધી જ પ્રવૃત્તિ અને પ્રકૃતિ આપણી વચ્ચે લઈ આવનાર અથવા તેને ચરિતાર્થ કરનાર અનેક વિભૂતિઓ આપણા દેશમાં જન્મી છે અને કાર્યરત રહી છે. આપણા ગુજરાત રાજ્ય માટે તો આપણે જ્યારે જય જય ગરવી ગુજરાત બોલીએ ત્યારે અનેક માનવીય અસ્મિતાઓ આપણી નજર સમક્ષ આવે છે. આ બધી અસ્મિતાઓ સાથે આપણે એટલો બધો વ્યવહાર રાખ્યો નથી, સિવાય કે ટોચ ઉપર પહોંચ્યા હોય ત્યારે એને વખાણ્યા હોય. અલબત્ત એમની સાથેના એમની જીવનયાત્રાના અનુભવો આપણી વચ્ચે હોતા નથી. અમને ભૂતકાળમાં એવો અનુભવ થયો, ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટ અમદાવાદ અને સંતુલન રાજકોટ એ બે સંસ્થાઓને, કે આવા વ્યક્તિ વિશેષના જીવન વિશેની વાતો જો મેળવવી હોય તો એ ક્યાંય કચકડે મઢાયેલી હોતી નથી. એમાંથી એક વિચાર આવ્યો કે આવી અસ્મિતાઓને આપણે સ્ટુડિયોમાં આમંત્રણ આપીએ અને એમની સાથે એમની જીવનયાત્રાની વાત માંડીએ. અસ્મિતા વિશેષ સંવાદનો આ મુખ્ય ઉદ્દેશ છે. એક સીધો ખ્યાલ પણ એવો છે કે આજની પેઢીને અને આવતીકાલની પેઢીને એ પણ કહેવું છે કે મોટિવેશનના નામે આપણે પરદેશ તરફ મોઢું ફેરવવાની જરૂર નથી. આપણી આજુબાજુ આસપાસ ચોપાસ આપણા જેવા વ્યક્તિત્વો પડ્યા છે કે જેમણે અનેક સંઘર્ષો કર્યા, સમાધાનો કર્યા, ગમાણ ગમાને એક બાજુ મૂક્યા, ખૂબ મહેનત કરી, પરસેવો પાડ્યો અને જે એચિવ કરવાની અપેક્ષા હતી ત્યાં સુધી એ પહોંચ્યા. આ સંવાદમાં આપણે એક પછી એક કલા, શિક્ષણ, સાહિત્ય, સંસ્કૃતિની કેટલીય વિભૂતિઓને મળી રહ્યા છીએ. આજે અમારા સ્ટુડિયોમાં ગુજરાત, ગુજરાતી, ગુજરાતી ગીત, ગુજરાતી સુગમ સંગીત એમનું એક બહુ મોટું અદકેરું નામ અમારી વચ્ચે છે. એમનું નામ બોલું ત્યારે પણ મને ખ્યાલ આવે કે મારે એમના પહેલા એમના પિતાશ્રીનું નામ બોલવું જોઈએ, કારણ કે ગૌરાંગભાઈ પણ એમ જ કહે છે કે જે હું કહી રહ્યો છું. મિત્રો, આજે આપણી વચ્ચે ગૌરાંગ વ્યાસ ઉપસ્થિત છે. બહુ જ આનંદનો વિષય છે કે સુરીલી વાત કરવા માટે એક સુર સાધક આપણી વચ્ચે છે. ગૌરાંગભાઈનું હું તમારા સૌ વતી હાર્દિક સ્વાગત કરું છું. નમસ્કાર ભદ્રાયુ. નમસ્કાર. અમને બહુ જ આનંદ છે, અમારો અહોભાવ છે કે આપ અમારા સ્ટુડિયોમાં પધાર્યા છો. મેં હમણાં થોડી વાર પહેલા વાત કરી, બરાબર એમ અમારો ઉદ્દેશ બહુ સીધો છે ગૌરાંગભાઈ, કે ગૌરાંગ વ્યાસનું નામ આવે એટલે લોકોના મનની અંદર કેટલાક સંગીતની રચનાઓ બરાબર વાગવા માંડે. પણ એ ગૌરાંગભાઈએ એ રચનાઓ એમને એમ તો નહીં કરી, એમણે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, ઘણા બધી વખત સ્ટેજ ઉપરના પરફોર્મન્સમાંથી ઘણું શીખ્યા છે, બરાબર આજની તારીખે પણ શીખવાની એમને ખેવ ના છે. એ ગૌરાંગભાઈ કેમ જીવ્યા છે, કેમ જીવી રહ્યા છે એની વાત આપણે કરવાના છીએ. અને બહુ નિરાંત જીવે એક સાવ જ અનૌપચારિક ગોષ્ઠી રૂપે આપણે વાત કરવી છે. મારે બહુ ઓછું બોલવું છે અને આપ વધુ બોલો એવી અમારી અપેક્ષા છે. ગૌરાંગભાઈ, આપણે વાતની શરૂઆત કરીએ આપના બચપણથી, બરાબર અને એ બચપણના આપના યાદગાર પ્રસંગો, માતા પિતા સાથેનો એ સુંદર મજાનો સમય, બરાબર એની વાત માંડીને આપ અમને કરો. હવે ભદ્રાભાઈ, પહેલા તો મારો જન્મ 24 નવેમ્બર 1938 ના દિવસે અમદાવાદમાં થયો. ગુજરાતી સંગીત ક્ષેત્રે ભીષ્મ પિતામહ અને સૌથી લોકપ્રિય ગીતકાર સંગીતકાર અવિનાશ વ્યાસનો એકનો એક પુત્ર હું છું. વાહ. એને હું મારો અહોભાવ ગણું છું. મારે મારા માતા વસુમતીબેન એ પણ એમના જમાનાના એક ખૂબ જ પ્રખ્યાત ગાયિકા હતા. અને તમને કહું તો આપણા પ્રખર સાહિત્યકાર રમણલાલ વસંતલાલ દેસાઈ, રવ દેસાઈ એમણે મારા માતુશ્રીને ગુજરાતની કોકિલા એવું બિરુદ આપ્યું હતું. વાહ. હવે મને યાદ છે ત્યાં સુધી લગભગ
હું 5-6 વર્ષનો હતો અને અમારા ઘરમાં હાર્મોનિયમ તો બહાર પડવું જોઈએ, એટલે એની જોડે મને અડપલા કરવાની ટેવ હતી. રોજ સવાર પડે એટલે ધીરે ધીરે કંઈ ને કંઈક ટાંટું ટાંટું કર્યા કરું હાર્મોનિયમ ઉપર. એમાં એક દિવસ કુદરતી રીતે મેં વૈષ્ણવ જંતો તેનેરે કહીએ એટલું વગાડ્યું. એમ કુદરતી રીતે છે ભાઈ, એટલે મારા ફાધરને હું અવિનાશ વ્યાસને હું ભાઈ કહીને સંબોધતો હતો, એટલે એને સ્પષ્ટતા કરેલું. ભાઈ ચાપુ મારતા હતા અને એમણે સાંભળ્યું, એમની આંખો ચમકી એકદમ ઊભા થઈ ગયા. મને કહે છે આ કોણે શીખવાડ્યું? મેં કીધું કોઈએ નહીં, બસ અમસ્તા મેં મારી રીતે વગાડ્યું છે. એટલે બહુ ખુશ થયા, એમની આંખો એક ચમક આવી ગઈ. વાહ. અને મારી પીઠ થાબડીને કહું વેરી ગુડ. એ જે પીઠ થાબડી એનો હુંફાળો આજે બી અનુભવું છું. ક્યા વાત, વાહ વાહ. પણ એ મોટા આશીર્વાદ મારે એ વખતે જ મળી ગયા. આમ તો મને જે સંગીત વારસો મળ્યો છે એ મારા પિતા તરફથી મળ્યો છે, પણ એણે શીખ્યા મારી માતાએ. એમ. અને હું નાનો હતો ત્યારે ભાઈ તો સ્ટ્રગલમાં હતા અને મારી માતા જોડે હું તબલા વગાડતો હતો એમના કાર્યક્રમોમાં વગેરે, જ્યારે ગાવા જાય ત્યારે એ રીતે ચાલતું હતું બધું. તબલા પણ એમને એમને કુદરતી રીતે છે. હા, તબલા અને હાર્મોનિયમ બંને, પણ એ કંઈક કુદરતી બક્ષીસ અથવા વારસાની કંઈક વાત હોય, પણ સંગીત વારસો મને મારા પિતાશ્રી તરફથી મળ્યો. અને લગભગ 7-8 વર્ષ હતો એટલે મુંબઈ સાન્ટાક્રુઝમાં અમે રહેતા હતા. એક નાની સરખી ચાલી હતી અને એનું નામ હતું નવો મોર બંગલો. અચ્છા. હા. અને એ ચાલીમાં બે રૂમ ભાડે રાખી હતી ભાઈએ અને અમે એ રીતે જીવન ચાલતું હતું. એમાં સાન્ટાક્રુઝમાં જ ટાગોર રોડ પર પોદાર હાઈસ્કૂલમાં મારું શિક્ષણ. અચ્છા. પોદાર હાઈસ્કૂલના એ વખતના પ્રિન્સિપાલ આપણા પ્રખ્યાત સાહિત્યકાર રામપ્રસાદ બક્ષી હતા અને એમના ત્રછાયા નીચે હું ભણ્યો. પણ એક વસ્તુ મારે એ કહેવી છે કે મારા પિતાશ્રીએ સંગીત મારા પર થોપ્યું નથી કોઈ દાડો. સંગીતકારનો દીકરો છું એ વાત સાચી, પણ કોઈને એમ લાગે કે આ સંગીતકાર તરીકે જ કેળવો હશે એમણે, એવું નથી. એમણે મને એ ચોખ્ખું કહ્યું કે પહેલાં ભણવાનું, ભણી અને કંઈક પ્રાપ્ત કર અને પછી સંગીત તો તારામાં છે જ, કોઈ સવાલ જ નથી. એટલે હું સ્કૂલમાં હતો ત્યાં સુધી મેં કોઈ કાર્યક્રમમાં ભાગ લીધો નહીં, ખાલી મારા માતા જોડે તબલા વગાડવા જતો હતો. અને એ રીતે લગભગ મેટ્રિક સુધી હું આવ્યો એટલે ભાઈએ મને ધીમે રહીને પૂછ્યું કે કેમ લાગે છે, બધું બરાબર છે ને? મેં કીધું તો સંસ્કૃતમાં પાસ થયો તો પાસ, બાકી ખબર નથી શું થાય. રામપ્રસાદ બક્ષી મારા પ્રિન્સિપાલ મને કહે કે તું કવિનો દીકરો છું, ગીતકારનો દીકરો છું અને સંસ્કૃત નથી આવડતું, કેમ ચાલે? પણ સમારો તો સંસ્કૃત મારું બહુ નબળું હતું અને ધીમે ધીમે કરતાં 35 માર્ક લાવી દીધા સંસ્કૃતમાં. બરાબર. અને એ રીતે મેટ્રિક પાસ કરી. ત્યાર પછી જોગેશ્વરી સ્થિત ઇસ્માઇલ યુસુફ કોલેજમાં મને એડમિશન મળ્યું. એ વખતે ફર્સ્ટ યર ઇન્ટર સાયન્સ એવું બધું હતું, સાયન્સમાં હું ગયો કારણ કે મારું મેથેમેટિક્સ અને સાયન્સ બહુ સારું હતું. વેરી ગુડ. એટલે મેં સાયન્સ લીધું અને ઇન્ટર સાયન્સ પાસ કર્યા પછી મુંબઈમાં વિજેટીઆઈ સ્કૂલ છે, કોલેજ છે, એમાં મારી ઈચ્છા હતી કે એડમિશન લઉં ને એન્જિનિયર થવું, પણ થોડા પર્સન્ટેજ ઓછા પડ્યા એટલે એમાં ચોઈસ હતો કે સેકન્ડ ચોઈસ અમદાવાદ. એટલે મેં સેકન્ડ ચોઈસમાં એડમિશન અમદાવાદમાં એલડી એન્જિનિયરિંગમાં લીધું. ઓકે. અને
ડિપ્લોમા ઇન મિકેનિકલ એન્જિનિયરિંગનો કોર્સ કર્યો અને એમાં હું પાસ થયો. એટલે આમ જોવા જઈએ તો હું મિકેનિકલ એન્જિનિયર. અચ્છા. પણ સમયાંતરે એન્જિનિયરિંગ ક્યાં કટાઈ ગયું ખબર નથી, પણ સંગીત પછી આગળ વધ્યું. અને લગભગ અમદાવાદમાં હું 1955 આવ્યો, 55-56. અને દર વખતે ઉનાળામાં હું મારી માતુશ્રી સાથે વિસનગર જઉં. અમે બેઝિકલી વિસનગર અને નાગર બ્રાહ્મણ, ત્યાં મારા મામાના દીકરાના લગ્ન હતા. તો એ લગ્ન દરમિયાન મારા માતા મારા પડી ગયા સમોરોધર, અને સિકુંડર સર્વાઈવ. એટલે લગભગ 16 વર્ષની ઉંમરે મેં મારા માતાને ગુમાવ્યા. પણ એ વખતે હું જરા મારા પિતાશ્રીથી સેજ જરા શરમાતો હતો, ગભરાતો હતો, કારણ કે એ બહુ બિઝી રહેતા હતા મારા માતા જોડે વધારે. ગૌરંગભાઈ, રોકીને આપને એક વાત પૂછું કે પિતાશ્રી બહુ સંઘર્ષમાં હતા એમ આપે કહ્યું, પિતાશ્રીનો વ્યવસાય શું હતો? અને એ એકચ્યુઅલી શું છે કે 1938 મારો જન્મ થયો. હાજી. પછી 1940 એ મુંબઈ ગયા. અચ્છા. હા. મુંબઈમાં કોઈ ઘર હતું નહીં, એટલે મારા કાકા, એટલે સગા કાકા નહીં પણ ભાઈના કઝિન બ્રધર, એમને ત્યાં મલાડમાં રહ્યા અમે લોકો, હું, મારા માતા અને ભાઈ, ત્રણ જણા. અને લગભગ એકાદ બે વર્ષ રહ્યા, અને પછી એમણે નવા મોરબંગલામાં બે રૂમ ભાડે લીધા. 1943 એમનો સંપર્ક દુલારાય પાંડ્યા કરીને એક યંગ ઇન્ડિયા કંપનીના માલિક, એમની સાથે થયો. અને એમણે એક તો એ ગીતો લખતા હતા બી ખરા થોડા ઘણા, અને ગાતા હતા બી ખરા, એટલે બધું એમને સંભળાયું. અને એમણે એવું કર્યું કે તમે એક ગીત રેકોર્ડ કરો યંગ ઇન્ડિયા કંપનીમાં. ઓકે. એટલે 1943 એમણે મારે માતુશ્રી જોડે એક ગીત રેકોર્ડ કર્યું. એ ગીત હતું મારી વેણીમાં ચાર ચાર ફૂલ. અચ્છા. એ 1943 રેકોર્ડ થયેલું. અને ત્યાર પછી એ ગીત એટલું બધું પોપ્યુલર થયું, આજની તારીખમાં બી એટલું જ પોપ્યુલર છે, કોઈ સવાલ જ નથી. કે હું એવું માનું છું કે એ ગીત થકી અવિનાશ વ્યાસની ઓળખાણ લોકોને થઈ. અચ્છા. ગુડ. કે અવિનાશ વ્યાસ શું છે એ લોકોને ખબર પડે. ધીરે ધીરે કરતા એમનો સંઘર્ષ ચાલુ હતો, અને એમાં એમને ગુજરાતી ફિલ્મમાં મોકો મળ્યો. હું માનું છું ત્યાં સુધી એમની પહેલી ફિલ્મ હતી સતી અનસુયા, પણ એમાં કંઈ બહુ એમનું કંઈ નામ થયું નહીં. પણ એમનું પહેલું પિક્ચર હતું ગુણસુંદરી. ગુણસુંદરીમાં એમને ઘણી નામના મળી. અને એમાં એવું હતું કે ગુણસુંદરીના જે પ્રોડ્યુસર હતા ચંદુલાલ શાહ, રણજીત સ્ટુડિયોના માલિક, એમણે કહ્યું કે ભાઈ ચતુર્ભુજ દોશી ગીતો લખશે અને તમે સંગીત આપો. અને એક પછી એક સિચ્યુએશન પર ગીતોની રચનાઓ થવા માંડી. પણ સમાવર્ધર ચંદુભાઈને ગીતો ગમતા નહોતા. એનું ખાસ કરીને ચતુર્ભુજ દોશીભાઈ એમણે જે ગીતો લખેલા એ એપ્રૂવ કરતા નહોતા, કે ભાઈ આ ગીત બરાબર નથી. આગળ હવે ગીત જ એપ્રૂવ ના થાય તો સંગીત તો કેવી રીતે થાય એનું? અને એ વખતે તો ગીત પહેલાં લખાય અને સંગીત એના પર સ્વરાંગન થાય. હવે ભાઈ પોતે લખતા હતા પણ એ જરા થોડું ગભરાતા હતા, એટલે એમણે એક સિચ્યુએશન પર એક ગીત લખ્યું અને ધીમે રહીને ખિસ્સામાં રાખ્યું હતું. અને ચતુર્ભુજ દોશીનું ગીત એપ્રૂવ થવું નહીં, એટલે ભાઈએ ધીમે રહીને કહ્યું કે ચંદુભાઈ હું લખી લાવ્યો છું કંઈક, તો તમને વાંધો ન આવ્યો તો સંભળાવો. અને ભાઈએ સંભળાવ્યું, મારી વે અરે ભાભી તમે થોડા થોડા થાવ વરણાગી. અને ચંદુભાઈ એટલા બધા ખુશ થઈ ગયા કે આ ગીત પાકું આપણે, પણ હવે બધા ગીતો તમે જ લખો. ક્યાં વાત હૈ બાબા. એ રીતે ગીત સંગીત અવિનાશ વ્યાસ પહેલી વખત ગુણસુંદરી પિક્ચરમાં આવ્યું.
અને હું તો થયો કે એ વખતે નાનો હતો, લગભગ 9-10 વર્ષનો, અને ગુણ સુધી ખૂબ ચાલ્યું. અને સંગીત તો હું મારા માતૃશ્રી જોડે તો વગાડતો હતો જ, પણ મારા માતૃશ્રીના અવસાન પછી હું મારા ભાઈથી વધારે નજીક આવ્યો થોડો. એમણે મને માં અને બાપ બંનેનો પ્રેમ આપ્યો. અને એ વખતે મારા મોટા ભાઈ સમા પુરુષોત્તમ ઉપાધ્યાય અમારી સાથે જતા હતા. અચ્છા. અને પુરુષોત્તમ અમારી સાથે એ મારા માતુશ્રી ગુજરી ગયા ત્યારે ભાઈ સાથે આવ્યા હતા, અને બહુ પ્રેમથી મને સાંત્વના આપી હતી એમણે, અને ભાઈએ પણ આપી હતી. અને પછી તો ભાઈ જોડે થોડું વધારે રેપો થઈ ગયો. એમાં 1955 તો હું અમદાવાદ આવ્યો, અને લગભગ 59-60માં અમદાવાદમાં એક સરસ સુગમ સંગીતની સંસ્થાની સ્થાપના થઈ. એનું નામ હતું શ્રુતિ વૃંદગાન. એમાં અમદાવાદના બહુ મહાત્મર ગાયકો બધા, રાસબિહારી દેસાઈ, સુરેશ જાની, જનાર્દન રાવળ, હર્ષિદાબેન, વિભાબેન વગેરે એ બધા હતા, અને એની સાથે હું સંકળાયો થોડો. અને એ વખતે શું હતું કે હું ખાલી હાર્મોનિયમ સારું વગાડતો હતો, એટલે બધા દર વખતે મળતા હતા, દર ગુરુવારે ને રવિવારે, અને એમાં બધા ભેગા થઈને કોઈ પણ સંગીતકારના ગીતોનું રિહર્સલ કરે, અને કાર્યક્રમ મળે તો કાર્યક્રમ બી કરી નાખે, પણ એ બધા ગાય અને હું પાછળ હાર્મોનિયમ વગાડું, એવું ચાલતું હતું. એમ કરતાં કરતાં 1961-62માં મને એમ થયું કે આ બધા સ્વરકારોના ગીતો બધા ગાય છે, અને હું તો સ્વરકારનો દીકરો છું, તો મને કેમ સ્વરચના ના ફાવે? એટલે મને એમ થયું કે મારે એક પ્રયત્ન તો કરવો જોઈએ સ્વરચના કરવાનો. એટલે મારી પાસે એક ગીત આવ્યું એ વખતે ભાસ્કર વોરાનું લખેલું. ભાસ્કર વોરા બહુ મોટા આપણા બહુ મહાન કવિ, દિગ્ગજ કવિ, અને તો રાજકોટના જ. મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે એમની સાથે બેસવાનું. બરાબર. એમનું ગીત હતું રાત હતી એક રાત હતી, એવું એક ગીત હતું, એ મેં સ્વરબદ્ધ કર્યું. હવે મારે ગભરામણ એ હતી કે સંભળાવું કોને અને કેવી રીતે. એટલે મારા મિત્ર હતા રાસબિહારી દેસાઈ, એમને મેં એકવાર કહ્યું કે એ ગીત મેં સાંભળ્યું છે સ્વરચના, જુઓ તો ખરા કેવી છે. બહુ સરસ છે, કહે છે કે કોણે સ્વરચના કરી, મારે મળવું છે એમને. મેં કહું મળો, આ સ્વરચના સ્વરકાર તમારી સામે છે, ગૌરાંગ વ્યાસ. અને રાજભાઈ ખુશ થઈ ગયા. વાહ વાહ. મને કહે છે કે વાહ વાહ, કહે છે કે તું કર, કહે છે. પછી તો શ્રુતિના કાર્યક્રમોમાં મારી સ્વરચનાઓ વહેતી થઈ, કેટલાક તો સમૂહ ગીતો મેં કર્યા, અને એ રીતે મારા ગીતો વહેતા થયા લોકોમાં, અને લોકોનો પ્રેમને પ્રોત્સાહન મને મળ્યા. હવે આ રાસબીને મેં ગીત સંભળાવ્યું એટલે એમણે પુરુષોત્તમભાઈને વાત કરી, અને પુરુષોત્તમભાઈએ ભાઈને વાત કરી, એટલે હું જ્યારે મુંબઈ ગયો ત્યારે ભાઈએ મને કહ્યું કે ભાઈ એવું સાંભળ્યું છે કે તું બહુ સરસ કમ્પોઝિશન કરે છે બધા, મને તો કોઈક વાર સંભળાવ. હવે મારે માટે એ બહુ વિકટ પ્રશ્ન હતો, ભાઈને સંભળાવું એટલે થોડો ગભરાતો તો બી ખરા, શરમાતો તો બી ખરા. મેં કહું જરૂર સંભળાવું, પણ મારી એક શરત છે. મને કહે શું શરત છે? મેં કહું તમે આ રૂમમાં બેસો, હું બાજુની રૂમમાં બેસીને ગાઉં, અને તમે સાંભળી લો, તમારી સામે બેસીને નહીં કહી શકું. ભાઈ કે સારું એમ કર ભાઈ. અને મેં મારી એક બે સ્વર રસ્તાઓ એમને એ રીતે બાજુના રૂમમાં બેસીને સંભળાવી. અને પછી જ્યારે હું રૂમમાં આવ્યો ત્યારે એની આંખમાં આંસુ હતા હર્ષના, અને ખૂબ મને ભેટ્યા અને આશીર્વાદ આપ્યા, વાહ વાહ બહુ સરસ, કહે બહુ મજા આવી ગઈ. હવે એ રીતે તો એમને ભાઈના આશીર્વાદ મને પાછા ફરીથી મળ્યા છે. પછી પાછો અમદાવાદ આવ્યો અને શ્રુતિ સંસ્થામાં ચાલતું હતું બધું,
દરમિયાન મારા એક મિત્ર હતા, એમનું નામ હતું સદાશિવભાઈ. એમની એક એજન્સી હતી એન્જિનિયરિંગ કંપનીની, ખંડેલવાલ્સ એન્જિનિયરિંગ કંપની. એટલે મને એમણે કહ્યું કે તું એન્જિનિયર થયો છું, તને વાંધો ને તો તું સેલ્સ એન્જિનિયર તરીકે અમારી સાથે જોડાય તો મજા આવશે. મેં કહું જરૂર, અને મારે આમે નોકરીની જરૂર હતી. એટલે એ રીતે મેં સદાશિવભાઈ જોડે સેલ્સ એન્જિનિયરિંગમાં કામ શરૂ કર્યું. 1967માં બે સરસ ઘટનાઓ મારા જીવનમાં બની. એક તો મારા લગ્ન થયા, મારી ધર્મપત્નીનું નામ નયના, અને બીજું મારા મોટા ભાઈ પુરુષોત્તમ ઉપાધ્યાયના એક મિત્ર હતા વલ્લભભાઈ ચોકસી કરીને, એમણે ચુરીલાલ મળિયાની નવલકથા પરથી લીલુડી ધરતી નામનું ફિલ્મ પ્લાન કર્યું. એ વખતે પુરુષોત્તમભાઈએ મને કીધું કે તું આટલા સરસ સ્વરાંકનો કરે છે અને પાછું ઓર્કેસ્ટ્રેશન બી જાણે છે તો તું આમાં આપણે બે જણા સાથે મળીને પિક્ચર કરીએ. એટલે આમ જોવા જઈએ તો ગુજરાતી ફિલ્મમાં મારો પ્રવેશ પુરુષોત્તમભાઈની આંગળી પર આંગળીએ થયો એમ કહેવાય. મારું પહેલું પિક્ચર લીલુડી ધરતી પુરુષોત્તમભાઈ સાથે. ત્યાર પછી અમે બીજું પણ પિક્ચર કર્યું. પહેલાં આ લીલુડી ધરતીના ગીતો તો બહુ પોપ્યુલર થયા, એમાં અમને ગુજરાત સરકાર તરફથી એવોર્ડ પણ મળ્યો બેસ્ટ સંગીતકાર તરીકેનો. પછી બીજું પિક્ચર કર્યું ઉપર ગગન વિશાળ, એ પિક્ચર કર્યું. અને પછી તો મારી નોકરી ચાલુ હતી એટલે પાછો એમાં પાછો રોવાઈ ગયો પુરુષોત્તમભાઈ, એમના કાર્યક્રમોમાં બિઝી થઈ ગયા ને ચાલતું હતું બધું. એમાં દરમિયાન એવું થયું કે 1961 મેં જે સ્વરાંકનો શરૂ કર્યા એમાં, અહીંયા એક બીજી વાત તમને કરી દઉં કે નવ ગુજરાત કોલેજ છે અહીંયા અમદાવાદમાં, એના પ્રિન્સિપાલ હતા MC શાહ સાહેબ, અને એમણે મને બોલાવ્યો કે અમારી અમારા કોલેજમાં જ્યારે બી ટેલેન્ટ ઇવનિંગ થાય છે ત્યારે ફિલ્મના ગીતો જ ગવાય છે. પણ મારી ઈચ્છા એવી છે કે અવિનાશભાઈને આટલી બધી લખેલી નૃત્ય નાટિકાઓ છે એ ભજવાય તો બહુ સારું. એટલે ભાઈની લખેલી નૃત્ય નાટિકાઓ મેં સ્વરબદ્ધ કરી અને એ નવ ગુજરાત કોલેજમાં એ ભજવાતી હતી. અને બહુ પોપ્યુલર નવ ગુજરાત કોલેજની એ ટેલેન્ટ ઇવનિંગ બહુ પોપ્યુલર થઈ ગઈ અને દર વર્ષે હું એમાં એ કામ કરતો હતો. એમાં 1967માં ફિલ્મનું કામ કરવાનું આવ્યું અને પછી બીજું પિક્ચર કર્યું ઉપર ગગન વિશાળ. એમ કરતાં કરતાં 1971માં લગભગ 70-71માં જેસલ તોરલ કરીને એક પિક્ચર ભાઈ પાસે આવ્યું. એ વખતે મને ભાઈએ કીધું કે ભાઈ તું આટલું બધું સરસ કામ કરે છે તે પુરુષોત્તમ જોડે બી કામ કર્યું અને આમાં થોડું તું મને સાથ આપે તો બહુ સારું, અને થોડું ઓર્કેસ્ટ્રેશન કરે, થોડું કમ્પોઝિશનમાં થોડી મદદ કરે વગેરે વગેરે. એટલે એમના સહાયક સંગીતકાર તરીકે પહેલીવાર જેસલ તોરલ ફિલ્મમાં મેં કામ કર્યું. એ વખતે સપને બી ખ્યાલ નહોતો કે ગુજરાતી ફિલ્મનો આવો સુવર્ણકાળ આવશે, ખ્યાલ નહોતો જરા બી. ત્યાર પછી તો બધી પિક્ચરો બનવાય આવવા માંડી અને હું તો ભાઈ જોડે આશિષ તરીકે એસ્ટાબ્લિશ થઈ ગયો લગભગ, એમ સમજો તો ચાલે. એવામાં અમારા જે ખંડેલવાસ એન્જિનિયરિંગના માલિક એમનો મને ફોન આવ્યો કે ગૌરાંગભાઈ તમે તો હવે ફિલ્મમાં કામ કરવા માંડ્યા છો અને અમારો તો સેલ્સ તો મુકાવું જ નથી એન્જિનિયરિંગનું, જરા બી કંઈ કામ જ થયું નથી, તો હવે તમારે શું કરવું છે, અહીંયા નોકરી ચાલુ રાખવી છે કે ફિલ્મમાં કામ કરવું છે, શું કરવું છે? એટલે મને પછી મેં કહું કે તમને કાલે કહું. બીજે પછી મેં વિચાર કર્યો કે જો સફળ થવું હોય જીવનમાં તો ગમતું કામ કરવું, બરાબર, હા તો કામને ગમતું કરવું. એટલે આ તો ગમતું કામ હતું એકદમ, સંગીત જે મારા વારસામાં હતું, લોહીમાં હતું. એટલે મેં ધીમે રહીને પછી એ કંપનીમાંથી રાજીનામું આપી દીધું
અને એમાંથી છૂટો થઈ ગયો અને ભાઈ જોડે સહાયક સંગીતકાર તરીકે એની કામગીરી શરૂ કરી. દરમિયાન એ 4-5 વર્ષ થઈ ગયા લગભગ 1975માં મુંબઈમાં એક નિરંજન મહેતા અને એના અહીંયા આપણા બહુ જાણીતા પત્રકાર દિગંત ઓઝા એ બંને ભાઈ પાસે ગયા એક દિવસ. અને હું તો અમદાવાદમાં હતો, મને ખબર નહીં. અને ભાઈને કીધું કે અમે એક ફિલ્મ બનાવીએ છીએ, એનું નામ છે લાખો ફૂલાણી, અને એના માટે અમે આવ્યા છીએ. મેં કે ચોક્કસ કરીએ આપણે, કહે બોલો કે શું કરવાનું છે, નક્કી કરીએ આપણે. તો કે પહેલાં એક વાત એવી કરવી છે આપણે, અમારે એવું દિગંતભાઈ બોલ્યા કે આ પિક્ચરમાં સંગીત તમારું નથી. ભાઈ જરા વિચારમાં પડી ગયા કે મારું સંગીત નથી તો પછી તમે અહીંયા શું કામ આવ્યા, શું કામ આવ્યા છો, કારણ શું? તો કે આમાં અમે વિચાર એવો કર્યો છે કે સંગીત ગૌરાંગ વ્યાસ આપશે. હવે એક સ્વતંત્ર સંગીતકાર તરીકેની કામગીરી મને મળે એમાં કયા પિતાને આનંદ ના થાય, સાચી વાત, કોઈ પણ સવાલ નથી. ભાઈ બહુ ખુશ થયા. ભાઈ કહે છે કે ચોક્કસ ગૌરાંગ કરશે જ ને, ગૌરાંગ આવે મુંબઈ આવવાનો જ છે હમણાં થોડા દિવસમાં, અને હું એને વાત કરીશ, ગૌરાંગ ચોક્કસ પિક્ચર કરશે. પણ મારી એક શરત એટલી છે કે ગીતો તો હું જ લખીશ. અચ્છા, એટલે કોઈ પણ સંગીતકાર માટે ભાઈ ગીતો લખતા નતા. અચ્છા, એકલા ગીતો કોઈ જાણ લખતા નતા, ગીત સંગીત બંને સાથે તો જ લખે. પણ આ પિક્ચરમાં એમણે માત્ર ગીતો લખ્યા. અને લાખો ફૂલાણીમાં મેં 1975 કે 76માં લગભગ એ કર્યું. આપણે એ પિક્ચર મારું પહેલું હતું. એ વખતે રેકોર્ડિંગમાં એક વસ્તુ એવી હતી કે રીતા ભાદુરીનું પહેલું પિક્ચર, મારું પણ પહેલું પિક્ચર, અને આપણા ખૂબ જ લોકપ્રિય લોકગાયક પ્રફુલ દવે એમનું પણ પહેલું પિક્ચર. અચ્છા, પ્રફુલ દવેનું મેં છે ને તે અહીંયા સૌરાષ્ટ્રની રસધાર કરીને અને એવું કંઈક રસધારા કરીને કાર્યક્રમ થતો હતો, એમાં પ્રફુલ દવેને મેં સાંભળેલા અને એમની પાસેથી મેં મણિયારો સાંભળેલો. મણિયારો એટલે ફિલ્મના ડિરેક્ટર હતા અરુણ ભટ્ટ, વિજય ભટ્ટના દીકરા. એમને મેં કહ્યું કે ભાઈ આ એક એમાં રાસની સિચ્યુએશન હતી, મેં કીધું એક રાસ તમને સંભળાવું, એમ કરીને મેં મણિયારો સંભળાવ્યો એમને. તો મણિયારો એમને ખૂબ જ ગમ્યું. મેં કીધું કે આ ગીત આપણે રેકોર્ડ કરવું હોય તો પ્રફુલ દવે પાસે જ ગવડાવાય, એ સિવાય કોઈ પણ ચાલે નહીં. એટલે અરુણભાઈ કહે છે કે ભાઈ સાવ નવા ગાયક તો નહીં ચાલે, આપણે કાર્યક્રમ કરીએ, આ રાસ તો રાખીએ પણ મહેન્દ્ર કપૂર પાસે ગવડાવીએ. મેં કહું મહેન્દ્ર કપૂર ગાશે પણ એ વાત નહીં બને જે પ્રફુલ દવેમાં બનશે. તમે એકવાર મૂકો એમને સાંભળી લો, તમને એવું લાગે કે આ બરાબર નથી તો જવા દઈશું. એટલે પ્રફુલભાઈને મેં મુંબઈ બોલાવ્યા અને એમણે અરુણભાઈને આ મણિયારો સંભળાવ્યો. અને અરુણભાઈ ખુશ થઈ ગયા કે આ તો કહે છે કે જબરજસ્ત ગાયક છે, કોઈ સવાલ જ નથી. પણ તકલીફ એવી હતી કે એ મણિયારો ગીત એ ખાલી પુરુષ પ્રધાન હતું. અરે પુરુષ પ્રધાન નહીં પણ ફિમેલ, એમાં પુરુષનું કોઈ હતું નહીં, કશું કોઈ અંતરા નતા. એટલે અરુણભાઈએ ભાઈને કીધું કે હવે આમાં તમારે નવા અંતરા લખવા પડશે. એમાં બે અંતરા જે ઓરિજિનલ હતા એ રાખ્યા અને બે અંતરા નવા લખવાના, એવું ભાઈને કીધું. એમણે ભાઈ કે સારું ચોક્કસ લખી કાઢીશું. બીજે દિવસે અમે બેઠા ગીત ઉપર, ભાઈએ 18 અંતરા લખી કાઢ્યા. ઓહો, 18, અને એક પછી એક સંભળાવવા માંડ્યા કે આ છે આ છે. અરુણભાઈ ગુસવાઈ ગયા કે આમાંથી કહું સારું છે. તો એમાંથી ગમે તે કરીને બે અંતરા પસંદ કર્યા. પણ એ શીઘ્ર કવિ હતા એટલે 18 અંતરા લખી કાઢ્યા બીજે દિવસે ફટાફટ. અને પછી એમાં એ પ્રફુલ દવેનું રેકોર્ડિંગ કરવું એવું નક્કી થયું. એની સાથે ફિમેલ વોઇસ તરીકે
સુમન કલ્યાણપુરને ગવડાવવાનું વિચાર્યું આપણે. તો પ્રફુલભાઈને હું સુમન કલ્યાણપુરની ઘેર લઈ ગયો રિહર્સલ કરાવવા માટે, અને મેં સુમનજીને કીધું કે આ જે ગાય છે એ જે લોકગીત છે એનો જે લેકો છે એ તમે જરા સાંભળી લો અને આ રીતે જ ગવાય તો મજા આવશે. એ પ્રફુલ્લભાઈએ ભણિયારો સંભળાવ્યું સુમન કલ્યાણપુર, અને આનંદ થયો. પણ મને કહે છે કે હું પ્રયત્ન કરું છું હવે આ રીતે ગાવાનો, એનાથી વધારે કશું કરી શકું નહીં. મેં કહ્યું કંઈ વાંધો નહીં. અને એ રીતે લાખો ફરેનું પહેલું ગીત અમે રેકોર્ડ કર્યું મણિયારો. વાહ, જે આજ સુધી લોકોના આઈએ છે, આજ લોકોના આઈએ છે, બહુ પોપ્યુલર છે. અને એમાં અંતરાબેન જરા થોડા મોડિફાઈ કરીને નવા કર્યા થોડા, અને એ રીતે આખું ગીતને શણગાર્યું અને રજૂ કર્યું. લોકોને ખૂબ ગમ્યું, એટલું બધું ગમ્યું કે અહીંયા એક મને લાગે છે કે સરસપુર કે એવા એરિયામાં એક થિયેટર હતું, ત્યાં લોકોએ ગીતને વંશમોર આપ્યો. અચ્છા, મણિયારો ફિલ્મને, મણિયારો ગીતને ગીતાધર, અને લોકોએ હોવો કરી કે આ ગીત અમારે ફરીથી સાંભળવું છે. એટલે લાઇટો થઈ થિયેટરમાં, ફરીથી લાઇટો થઈ અને ફરીથી એ રિલીઝ કરાવ્યું, અને એ વણિયારો પાછું ફરીથી લોકોને સંભળાવ્યું, તારે લોકો શાંત થયા થોડા. એટલી બધી લોકપ્રિયતા હતી એની. એમ કરતાં કરતાં બીજા ગીતો પણ કર્યા, અને એમાં આશાબેને મારું પહેલું ગીત ગાયું, આશા ભોસલે. હવે આશાબેન જોડે ભાઈનો સંબંધ એવો હતો કે આ ભાઈને અને આશાબેનને બહુ જ સારી રીતે બનતું હતું, અને ભાઈ તો એમને પ્રેમથી આષાઢી એવું કહીને બોલાવતા હતા. એ આષાઢી કેમ છે એવું બોલાવે. પણ એ આશાબેન જ્યારે શરૂઆતના સમયમાં લગભગ આશાબેન ને ભાઈનો સંબંધ પહેલી વખત મને લાગે છે 1950માં ફિલ્મ હતી ગાળાનો બેલ, અને એમાં પહેલી વખત આશાબેને ભાઈ માટે ગાયું હતું. ત્યાર પછી તો આશાબેને ઘણા ગીતો ગાયા, અને નૃત્ય નાટિકા હતી ભાઈની રાસ દુલારી, એમાં તો સ્ટેજ પર બેસીને આશાબેન ગાતા હતા. વાહ. હા, અને અમારા ચાલીમાં જે બે રૂમ હતી નાનકડી, એમાં આશાબેન રિહર્સલ કરાવવા આવે, રિહર્સલ કરવા આવે ભાઈ પાસે, અને મને કહે કે તું થોડું સે તબલા વગાડ આપણી જોડે, તો બધે જરા મને એમને ગીત સંભળાવતા ફાવે. પણ હું આશાબેનથી એટલો બધો ગભરાવ કે નાસી જો બહાર. અને જ્યારે લાખો ફૂલાણીમાં પહેલી વાર આશાબેન આવ્યા, અને એ ગીત હતું એક પાટણ શેરીની નાર પદમણી, આંખ નચાવે ડાબી ને જમણી, સુરત સુરત જાણે ચંદા પૂનમની, બીચ બજારે જાય ઝાંઝર્યું ઝમક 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 થાય. અને આશાબેનને હું રિહર્સલ કરો વર્બન ઉપર, અને આશાબેન મારી સામે જોઈ રહ્યા હતા. મેં કહું દીદી તમે કેમ મારી સામે જોઈ રહ્યા છો ગીત, મેં કહું સાંભળો. તો કે ગૌરંગ મને એક વિચાર આવ્યો કે એક સમય એવો હતો કે તું તવલા વગાડતા મારી સાથે ગભરાતો હતો અને નાસી જતો હતો, આજે સંગીતકાર બનીને મારી સામે બેઠો છું અને મને રિહર્સલ કરાવડાવે છે, મારા આનંદનો પાર નથી. અને એમણે સેક્રેટરીને બોલાવ્યા અને કહું કે પ્રોડ્યુસરને કહી દો કે આના પૈસા નહીં લઉં, આ ગીતના પૈસા નહીં લઉં, આજે પહેલું ગીત ગૌરાંગનું ગાઉં છું. એટલે એમણે એ ગીતના પૈસા લીધા નહીં. અને એટલું નહીં પણ મને કીધું કે તારે જ્યારે બી મારી જરૂર પડે ભવિષ્યમાં તારે મને બોલાવજે, અને પૈસાની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એટલે આશાબેનના આવા આશીર્વાદ મળ્યા, મને મળ્યા હતા પહેલાં જ ગીતમાં. એમ કરતાં કરતાં બીજું ગીત કર્યું, ત્રીજું ગીત કર્યું, ચોથું કર્યું. એમાં દિગંતભાઈને એક વિચાર આવ્યો કે આપણે આ ફિલ્મમાં એક સિચ્યુએશન છે એવી, તો આપણે કિશોર કુમાર પાસે ગવડાવીએ. મેકુ સાહેબ કિશોર કુમારનું તો મુશ્કેલ લાગે છે મને, તમે બહુ ડિફિકલ્ટ છે. મને કહે પણ આપણે વાત કરીએ, એમાં શું વાંધો છે. મેં કહું ભાઈ હું તો મારી હિંમત નથી એમને વાત કરવાની, આપણે ભાઈને સાજા રાખીએ. એટલે ભાઈને વાત કરીએ કે અમારી ઈચ્છા એવી છે કે કિશોર કુમારની પાસે ગવડાવું.
મેં કહે આપણે પ્રયત્ન કરી જોઈએ, એમાં શું વાંધો છે. ફિલ્મ સેન્ટર રેકોર્ડિંગ સ્ટુડિયોમાં મુંબઈ કલ્યાણજીભાઈનું રેકોર્ડિંગ હતું અને કિશોર કુમાર ગાવા જાતે એવી ખબર પડી એટલે અમે લોકો ગયા. અને કિશોર કુમાર તો ભાઈને જાણતા હતા એટલે પગે લાગ્યા ભાઈને અને કહ્યું કે બોલો અવિનાશભાઈ, શું હુકમ છે? એ ભાઈ કહે કે આ મારો દીકરો છે ગૌરાંગ, એ ગુજરાતી ફિલ્મ કરી રહ્યો છે અને આ બંને પ્રોડ્યુસરો છે એના, એમની ઈચ્છા છે કે તમે એક ગીત ગાઓ. કિશોર કુમાર કે શું વાત કરો છો અવિનાશભાઈ, હું બંગાળી માણસ ગુજરાતી ગીત કેવી રીતે ગાઈ શકું? એટલે ભાઈ કહે છે કે ઘણા લોકો ગાય છે, આશાબેન ગાય છે, અલકા ગાય છે, સુમન કલ્યાણપુર ગાય છે, બધા ગાય છે, તમને હિન્દીમાં લખીને આપશે ને તમે ગાઓ. એટલે કિશોર કુમાર કે હું પ્રયત્ન કરું, આઈ ડોન્ટ નો કે હું કહી શકીશ કે નહીં, મને ખબર નથી. એ રીતે નક્કી થયું કિશોર કુમાર પાસે ગવડાવવાનું. અને કિશોર કુમારે મને કહ્યું કે તમે એક કામ કરો, મને 4 દિવસ પહેલાં કેસેટ મને આપી દો તમે ગાઈને પોતે, એટલે હું જરા ઘેર બેસીને સાંભળી લઉં અને એમાં સાથે હિન્દીમાં શબ્દો મને હિન્દી લિપિમાં લખી આપો એટલે હું ટ્રાય કરીશ. એટલે એ રીતે 4 દિવસ પહેલાં મેં એમને કેસેટ કરીને આપ્યું. દરમિયાન થયું શું કે જે દિવસે રેકોર્ડિંગ નક્કી થયું હતું ફિલ્મ સેન્ટરમાં, એ દિવસે સવારે આપણા હિન્દી ફિલ્મના બહુ મોટા સંગીતકાર મદન મોહન સાહેબનું અવસાન થયું એટલે રેકોર્ડિંગ કેન્સલ થયું, થોડું લંબાયું આગળ. અને નવી તારીખ એમની પાસેથી લીધી અને એ રીતે સ્ટુડિયો બુક કર્યો. દરમિયાન મને ખબર પડી કે એક સંગીતકારનું રેકોર્ડિંગ હતું, એમાં કિશોર કુમારજી ગયા અને એમણે કીધું કે ભાઈ હવે મને ગાયન બતાવો શું છે. એમાં આપણા સંગીતકાર જયદેવજીનું રેકોર્ડિંગ હતું. એ જયદેવજીના રેકોર્ડિંગમાંથી અડધેથી કિશોર કુમાર જતા રહ્યા એમ, અને ક્યાં જતા રહ્યા કોઈને ખબર જ નહીં. જયદેવજી વિચાર કરે કે આ ક્યાં જતા રહ્યા, એટલે હમણાં તો રિહર્સલ કરાવડે, એવું નામ કર્યું ને તેમ કર્યું ને. એટલે કિશોર કુમાર માટે તો આ બધી વસ્તુઓ જાણીતી હતી. હવે હું ગભરાયો કે આપણા રેકોર્ડિંગમાં આવું કંઈ થાય તો બધું લોચો વાગી જાય. એટલે હું રેકોર્ડિંગના આગલે દિવસે એમણે મને, મેં પૂછ્યું એમને કે તમે ગીત સાંભળ્યું? મને કે હા સાંભળ્યું, બહુ સરસ છે ગીત, કાલે આપણે કેટલા વાગે મળીએ છીએ? મેં કહ્યું સાહેબ 10 વાગે આવી જાઓ તો આનંદ. મને કે 10:15 આવી જશે. મેં કહું પાક્કું ચોક્કસ? મને કહે છે કેમ આમ પૂછે છે ભાઈ? મેં કહ્યું હમણાં ખબર પડી કે 2-3 દિવસ પહેલાં જયદેવ સાહેબનું રેકોર્ડિંગ તમે છોડીને જતા રહ્યા હતા એટલે મને જરા સ્ટેજ ટેન્શન થઈ ગયું હતું. મને કહે છે કોઈ ટેન્શન કરવાની જરૂર નથી, અસલમાં ક્યાં ચીજ છે હિન્દીમાં એમણે કહ્યું કે જયદેવજી કા ગાના મને પલ્લે નહીં પડ રહા થા ઓર મેં મેરા લિમિટેશન જાનતા હું, ગાના વો મુજે સિખા રહે થે, ગાના ઇધર જા રહા થા ઉધર જા રહા થા, ઇધર જા રહા થા ઉધર જા રહા થા, બીચ મેં સા કિધર હે મુજે માલૂમ નહીં પડતા થા. તો મેરે અંદર સે અવાજ આયા કિશોર ખડા હો જા. મેં ખડા હો ગયા. જયદેવજીને પૂછ્યા ક્યા હુઆ? મેં કહા મેં એક આપ બેલેન્સિંગ કીજે, મેં અભી આતા હું, ચલા ગયા તો વહાં સે. તો એસા ગાના જો ગુજરાતી, તુમ્હારા ગાના તો બહુત અચ્છા હૈ કોઈ સવાલ હી નહીં હૈ, મગર કોઈ ભી ગાના અગર મેં નહીં ગા સકતા તો પબ્લિક કૈસે ગાયગી? આ કિશોર કુમારના વાક્યો હતા. વાહ વાહ. એટલે મને કહે છે કે તુમ્હારા ગાના મેં સુના, બહુત બઢિયા હૈ, બહુ ફર્સ્ટ ક્લાસ હૈ, ઓર મેં કલ ડેફિનેટલી 9:45 પહોંચ જાઉંગા. અને સાહેબ ખરેખર બીજે દિવસે હું મ્યુઝિશિયન સાથે રિહર્સલમાં બિઝી હતો અને 9:45 કિશોર કુમારની એન્ટ્રી થઈ. વાહ. મને કાનમાં આવીને કહી ગયા કે મેં રેડી હું, આટું કહી ગયા અને સિંગરની કેબિનમાં જઈને બેસી ગયા. પછી હું ગયો, મેં કહું દાદા અભી અરવિંદ કે સાથે એક રિહર્સલ કર લેતે
મને કહે નહીં નહીં મેં રેડી હું બિલકુલ આમ મ્યુઝિશિયન કે સાથ રિહર્સલ કરો અને સાહેબ 90% એ રેડી હતા સાંભળીને આવ્યા હતા અને એમણે એ ગીત લાખો ફુલાણી માટે ગાયું પણ કમનસીબે એ ગીતના શબ્દો એવા હતા કે મને શબ્દો યાદ આવશે તો કહું તમને એમાં એવું આવતું હતું નારી નરકની ખાણ છે એટલે સેન્સર બોર્ડે ગીત કાઢી નાખ્યું અચ્છા હા કે આ ગીત ના જોઈએ ઓડિયો ઓડિયોની જે સીડી હતી એમાં રહું પણ ફિલ્મમાંથી કાઢી નાખ્યું ગીત અને કિશોર કુમારે બહુ પ્રેમથી ગાયું એ ગીત અને એ રીતે પહેલું પિક્ચર એમાં એક તો રીતા બહાદુરનું પહેલું પિક્ચર મારું પહેલું પિક્ચર પ્રફુલ દવેનું પહેલું પિક્ચર અને કિશોર કુમારનું પણ પહેલું પિક્ચર કહેવાય વાહ લાખો ફુલાણી અને ફિલ્મ ચાલી બહુ સારી ચાલી પણ દરમિયાન રામકુમાર બોરા કરીને એક પ્રોડ્યુસર હતા એમણે મને એક બીજું પિક્ચર ઓફર કર્યું જય ખોડિયારમાં અને એ ખોડિયારમાંનું મ્યુઝિક મેં કર્યું એ પિક્ચર પહેલું રિલીઝ થયું અચ્છા એટલે મારું જે પહેલું પિક્ચર રિલીઝ થયું એ ખોડિયારમાં પછી લાખો ફુલાણી રિલીઝ થયું પણ એ રીતે 1975થી સ્વતંત્ર સંગીતકાર તરીકેની મારી કારકિર્દી શરૂ થઈ અને આજ સુધીમાં લગભગ 125 ગુજરાતી ફિલ્મો મેં કરી મારા પિતાજીએ લગભગ 200 ફિલ્મમાં મ્યુઝિક આપ્યું 200 ગુજરાતી ફિલ્મ અને 40-50 હિન્દી ફિલ્મમાં પણ આપ્યું એમણે પણ હું મેં જે કંઈ કામ કર્યું અત્યાર સુધી ભદ્રભાઈ એમના નામને અને એમના કામને છાજી હવે કરવાનો પ્રયત્ન મેં કર્યો છે એટલે હું એવું બીજી ભાષામાં કહું તો મારી સંગીત યાત્રા એક પ્રકારનું પિતૃ તર્પણ જ હતી એટલે એમના માર્ગદર્શન નીચે જ મેં કામ કર્યું છે વધારે અને ગુજરાતી ફિલ્મમાં એમના ગીતો તો મેં કર્યા જ પછી બીજા કવિ હતા કેશવ રાઠોડ કાંતિ અશોક કરીને એક કવિ હતા આ બધાના ગીતો મેં કર્યા એમાં 1980માં 80-81માં કર્યા જશે અહીંના એક બહુ ખ્યાતના નાટકના ડિરેક્ટર નિમેશ દેસાઈ એમણે એક પિક્ચર પ્લાન કર્યું નસીબની બલિયારી એમાં આપણા માતબર કવિઓ પાસે એમને ગીતો લખાવડાવ્યા રમેશ પારેખ ચિનુભાઈ મોદી વગેરે પાસેથી અને એમાં પહેલું ગીત એમનું હતું રમેશ પારેખનું એના શબ્દો હતા સાંવર્યો રે મારો સાંવર્યો હું તો ખૂબ માગું ને દરિદ્ર દરિયો બહુ પ્રચલિત છે એ ગીત મેં આશાબેન પાસે ગવડાવ્યું એ નસીબની બલિયારી ફિલ્મ માટે અચ્છા રમેશભાઈ મારી પાસે આવ્યા ત્યારે મને એવું કહેવામાં આવ્યું કે આ ગીત એમણે અમરેલીથી આવતા અમદાવાદ બસમાં આવતા હતા તો એક કાગળ પર આ ગીત લખી કાઢ્યું હતું પણ બહુ સુંદર ગીત બહુ અને જબરજસ્ત શબ્દો હતા સદાબહાર ગીત એટલે રમેશભાઈને મેં કહ્યું કે આ ગીત તો બહુ જબરજસ્ત છે કોઈ સવાલ જ નથી હવે એનું મીટર શું રાખવું છે જ્યારે આપણે વાત કરી લઈએ તો સારું જરા તમારા મનમાં કોઈ મીટર હોય તો મને કહો તો રમેશભાઈ પોતે થોડું ગાતા હતા બી ખરા તો મને એમણે ગાઈને સંભળાવ્યું એમનું ગીત સાંભળ્યું અને એ હતું આપણે જેને કહેવાય ને કે ખેમટો તાલમાં એટલે ખેમટો તાલ એટલે ઢીંટા છે ઢીકટ ઢીંટા છે ઢીકટ ઢીંટા છે ઢીકટ ઢીંટા આ તાલ ઢીંટા સાવરીઓ રે મારો સાવરીઓ હું તો ખોબો માગું ને દઈ દે દરિયો જાણે જાણે અત્તર ઢોળાયું રૂમાલમાં એવી લથબથ ભી જાણી હું વાલમાં આ આમનું મીટર હતું એ મેં સાંભળ્યું પછી મેં રમેશભાઈને કહું બહુ વિનયપૂર્વક
કે તમે કહો તો આ મીઠા છે કે વાંધો નથી, તમે જે ટ્યુન સંભળાવો છો એ બી મને ગમ્યો છે, એટલે તમે કહો તો આ પ્રમાણે કરી નાખું. કે હું મને કે ના ના કે તમે સંગીતકાર છો, તમને જે ઠીક લાગે એ કરો. વાહ. એટલે મેં હસબન્ડ ઉપર હાથ મૂક્યો ને મને જે સૂજ્યું, સાવરિયો રે મારો, સાવરિયો, આટલું સાંભળ્યું રમેશ ઉછળ્યા. મને કે ક્યાં બાત હે, કહે આ તો કહે મેં તો વિચાર્યું જ નહોતું કે આવું થઈ શકે. કહે ભેગો ભાઈ એ પ્રમાણે મને કહે હવે ગો એડ, કે ચાલ તમે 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 તમારી રીતે કરી લો આ ગીત. અને મેં આખું ગીત એ રીતે કમ્પોઝ કર્યું અને આશાબેનને મેં બોલાવ્યા અને રેકોર્ડિંગને દિવસે રિહર્સલમાં અમે તો આશાબેનને ગીત ખૂબ ગમ્યું. અને એમાં કરીને એમાં ખાસ કરીને એમનો જે બીજો અંતરો હતો, કોઈ પૂછે કે ઘર તારું કેવડું, કેવડું મારો વાલમ જે બધ ભરે એવડું, તો આશાબેન આ શબ્દો સાંભળીને એટલા બધા ખુશ થઈ ગયા. મને કહે આ ગીત કોણે લખ્યું છે? કહે ગૌરાંગ અવિનાશભાઈ લખ્યું છે. મેં કોઈ ના ભાઈએ નથી લખ્યું, આ ગીતના કવિ છે રમેશ પારેખ. એટલે ભાઈ કહે આશાબેન કહે ક્યાં છે રમેશભાઈ? હું કહે તો અત્યારે નથી આવ્યા રેકોર્ડિંગમાં, તો અમરેલી રહે છે. એટલે આશાબેન ઊભા થઈને આમ સલામ કરી. વાહ. આમ સલામ કરી અને મને કહે છે કે આ અદ્ભુત શબ્દો છે, કહે છે મજા આવી ગઈ, કહે છે બહુ સરસ. અને એ રીતે સાવર્યો મેં રેકોર્ડ કર્યું નસીબની ભલી, નસીબની ભલિયારી ફિલ્મ માટે. પણ એ વખતે ફિલ્મ કદાચ બહુ ચાલી નહીં અને આ ગીતને બી ખાસ કંઈ એવું કંઈ નોંધ લેવાય નહીં ખાસ. પણ આજે પણ સુગમ સંગીત ક્ષેત્રે આ ગીત એટલું બધું લોકપ્રિય છે કે તમે કોઈ પણ કાર્યક્રમ સુગમ સંગીતનો રાખો તો આ ગીત તો રાખવું જ પડે. કોઈ પણ કલાકાર કોઈ પણ કાર્યક્રમ કોઈ પણ ગાય પછી, બરાબર છે. એનું કારણ એવું છે કે આ ફિલ્મ રિલીઝ થયા પછી લગભગ 3-4 વર્ષ થઈ ગયા છે અને મુંબઈમાં ભારતીય વિદ્યાભવનમાં સ્વરકાર સંમેલન હતું, એમાં દરેક સ્વરકારના 2 ગીતો ગાવાના હતા. એમાં પહેલીવાર આ ગીત મેં આરતી મુનશી પાસે ગવડાવ્યું. ઓકે. એના બહુ પ્રખ્યાત સિંગર છે અને એ ગીત ત્યારથી આ સુગમ સંગીત ક્ષેત્રે પોપ્યુલર થઈ ગયું. ત્યારથી એ ગીત એટલું બધું લોકોને ગમ્યું કે આજે પણ એ ગીત એટલું લોકપ્રિય છે જ. એવી રીતે ભાઈના ગીતો પણ એમને 1984માં એમનું અવસાન થયું, પણ હું એવું માનું છું કે એમના ગીતો એ વખતે તો લોકપ્રિય હતા જ, પણ એમના ગયા પછી વધારે લોકપ્રિય થઈ ગયા. બહુ સાચું છે. અને આજે તમે કોઈ પણ સુગમ સંગીતનો કાર્યક્રમ તમે રાખો તો એમાં 70-80% અવિનાશ વ્યાસના ગીતો હોવા જ જોઈએ એવું થઈ ગયું છે, થઈ ગયું છે. એટલે એમના ગીતો તો આજે પણ એટલા લીલાછમ અને તરોતાજા છે, એમાં કોઈ સવાલ નથી. પણ એ રીતે મારી સંગીત યાત્રા શરૂ થઈ અને મેં અનેક દિગ્ગજ ગાયક કલાકારો પાસે મેં ગવડાવ્યું. લતા મંગેશકર છે, આશાબેન છે, કિશોર કુમાર છે, મન્નાડે, મુકેશજી વગેરે દરેક પાસે ગવડાવ્યું. હવે આપ મને કહો તો આ ગાયકોના અનુભવ તમને જણાવું આપને. ના, હું વચ્ચે એક નાનકડું પૂછી લઉં. જે હમણાં આપણે વાત કરી કે 1984માં ભાઈએ વિદાય લીધી, ભલે શરૂઆતમાં આપ એનાથી થોડા દૂર રહેતા હતા, પણ આટલી બધી માતબર રચનાઓ અવિનાશભાઈએ આપી, તો એમની કોઈ વર્ક સ્ટાઇલ અથવા તો એમનો ગીતના સર્જન માટેનો કોઈ એવી પળ આપે નિહાળી હોય કે જ્યારે આપણે એવું લાગ્યું હોય કે આ એક કોઈ સર્જન થઈ રહ્યું છે? ના, એટલે એમાં આવું છે કે ભાઈને જે લખવાનું જે હતું એ લગભગ અડધી રાત્રે પણ લખી કાઢતા હતા એમ. પણ મેં એમને છે ને કાગળ પેન લઈને લખતા નથી જોયા, નહીં એ ગાઈને જ લખતા હતા. કારણ કે પોતે સંગીતકાર હતા એટલે સંગીત એમને જે ટ્યુન સૂજે અથવા તો જે સ્વરબદ્ધ સ્વર રચના સૂજે એ પ્રમાણે ગીતોના શબ્દો લખતા હતા.
અને રાતના બે વાગે એટલે કાં તો મને કાં તો પૂછો તમને જગાડે કે અમે હું ગઉં છું, જરા તમે સાંભળી લો, સવારે મને યાદ અપાવજો એમ. એટલે એ રીતે પુરુષોત્તમ તો એમનું કોમ્પ્યુટર હતા પુરુષોત્તમભાઈ. એટલે એ તો ભાઈ સાંભળીને બીજે સવારે ભાઈ પૂછે કાલે રાત્રે મેં શું ગાયું, એટલે પુરુષોત્તમ કહે કે તમે આમ ગાયું હતું, એટલે તરત પછી આગળ વધે. એ રીતે એમણે ઘણા ગીતો લખ્યા હતા. એટલે અંતરાઓ પછી બીજે દિવસે પાછા બીજે દિવસે બરાબર કરી કાઢે. મને બે પ્રસંગ યાદ આવે છે તમને બધા, કે એક તો એક ફિલ્મ હતી વીર માંગડાવાળો, એ ફિલ્મ મેઘાણીભાઈની વાર્તાઓ પરથી હતી, અને એમાં રામાનંદ સાગર કરીને એના નિર્માતા અને એમનો છોકરો સુભાષ સાગર એ એના દિગ્દર્શક. પણ સુભાષ સાગરને ગુજરાતી સમજ ના પડે એટલે એસોસિએટ ડિરેક્ટર તરીકે ઉપેન્દ્ર ત્રિવેદીને રાખ્યા હતા એમણે. હવે એક સિચ્યુએશનમાં એવું થયું કે રામાનંદ સાગર બેઠા હતા, સુભાષ સાગર બેઠા હતા, ઉપેન્દ્રભાઈ બેઠા હતા, અને બધા બેઠા હતા, અને ભાઈને એક સિચ્યુએશન પર ગીત લખવાનું કહ્યું. એટલે ભાઈએ ગીત સંભળાવ્યું એમને, એટલે સાગર સાહેબ તો બહુ ખુશ થઈ ગયા, ક્યાં વાત અવિનાશભાઈ, બહુ મજા આ ગયા, ક્યાં ગાના બનાવ્યા આપણે. સુભાષજી પણ ખુશ થઈ ગયા. ઉપેન્દ્રભાઈ કંઈ બોલ્યા નહીં. એટલે ભાઈએ ઉપેન્દ્રભાઈને પૂછ્યું કે કેમ ઉપેન્દ્ર, તને કંઈ ગમ્યું નથી કે શું ગીત? તો કે ના, ગીત તો બહુ સરસ છે, એમાં કોઈ સવાલ જ નથી, પણ અવિનાશ વ્યાસ આમાં દેખાતા નથી. અચ્છા, એટલે ભાઈ કે તો એક કામ કરો, આપણે ચા પાણી પીએ જરા, અને હું બહાર જઉં છું, ઘર મારા ઘરમાં બેઠો છું બાથ બેડરૂમમાં, ત્યાં વિચારીને કંઈ આવું છું. 10 મિનિટ અમે ચા પાણી પીધા અને 11મી મિનિટે ભાઈની એન્ટ્રી થઈ મ્યુઝિક રૂમમાં, અને એમણે એક પછી એક 11 મુખડા સંભળાવ્યા એ સિચ્યુએશન ઉપર. આ સાંભળો, આ સાંભળો, આ સાંભળો, એટલું બધું 11 મુખડા સાંભળ્યા. ઉપેન્દ્રભાઈ ગૂંચવાઈ ગયા કે આમાંથી કયું સારું છે. એ ભાઈએ પૂછ્યું કે આ 11 મુખડા છે, એમાં ક્યાં તને અવિનાશ વ્યાસ દેખાય છે? એટલે ઉપેન્દ્રભાઈ કશું બોલ્યા નહીં, પણ સાગર સાહેબે કીધું કે અવિનાશભાઈ એવો પહેલે સુના હતા, વહી બહુ અચ્છા હે ઓર વહી રખતે હમનું. એટલે ભાઈ ભાઈનું એવું હતું કે તમે એમને ચેલેન્જ કરો એટલે ફટાફટ એમને સૂઝવા માંડે છે. એક વખત 18 અંતરાવાળી આપણે 18 અંતર લખી કાઢ્યા હતા, આ 11 મુખડા લખી કાઢ્યા. તો પછી મને ભાઈએ હાર્મોનિયમ સોંપી દીધું, મને કહે છે આને તું સરસ કંઈક ટ્યુન કર અને સંભળાવી દે આ લોકોને. અને મારી જોડે એ વખતે રિધમ પ્લેયર હતા શ્રવણકુમાર, એટલે નદીમ શ્રવણ કરીને જે મ્યુઝિક ડાયરેક્ટર હતા, એમાંથી શ્રવણ ઢોલક વગાડતા હતા અમારી જોડે, તો શ્રવણ હતા. અને મેં એમને કીધું કે ભાઈ તમે કંઈક રિધમ આપો એટલે હું કંઈક ટ્યુન વિચારું. એટલે મને એક ટ્યુન સૂજ્યો, એ મેં સંભળાવ્યો, જે સાગર સાહેબને ખૂબ ગમ્યો. એટલે ઉપેન્દ્રભાઈ કહે છે કે ગૌરાંગભાઈ આ ટ્યુન તો બહુ સરસ છે, પણ કંઈક તાલની ગરબડ લાગે છે મને. એટલે ભાઈથી રવાયું નહીં. મેં કહે છે શ્રવણ, ઉપેન્દ્રભાઈ કો ઢોલક દે દો, હું તાલ બજાયંગે. અચ્છા. એટલે ઉપેન્દ્રભાઈ કહે છે શું વાત કરો છો વિદેશભાઈ, મને ક્યાં કહે છે કે ઢોલક વગાડતા આવડે છે? તો કહો તાલની સમજ તને કેવી રીતે? એટલે કે જો ભાઈ, જે તારો વિષય નથી એ વિષયમાં તું પડ નહીં, તારો અભિનય વિષય છે. હું કોઈ દાડો તારા શૂટિંગમાં આવ્યો નથી કે તું આમ એક્ટિંગ કર કે તેમ એક્ટિંગ કર. તો તારે કહે છે કે તાલની શું ચિંતા કરે, તું ગૌરાંગ જે કરે બરાબર જ કરે છે. અને એ રીતે આખું ગીત એપરું થઈ ગયું. એ કયું ગીત? એ ગીત એમના શબ્દો હતા કે સૂરજ ઉગતા સંતાણી, એવો કઈ શબ્દો હતા, મને આગળ યાદ નથી આવતું, પણ એ ગીત બહુ લોકપ્રિય બી થયું હતું. પછી એવી રીતે બીજો પ્રસંગ મને યાદ આવે છે. હાજી. કે મન્નાડે, મન્નાડેની એવી કહેવત હતી
કે હું જ્યારે અવિનાશ વ્યાસના સહાયક સંગીતકાર તરીકે કામ કરતો હતો ત્યારે ભાઈ મારા બહુ વખાણ કરે કે સુગમ સંગીત ક્ષેત્રે ગૌરાંગનું કામ બહુ જબરદસ્ત છે, બહુ સરસ કમ્પોઝિશન કરે છે વગેરે વગેરે. એટલે બન્નાડેની આદત એવી હતી કે રેકોર્ડિંગ જેવું પતી જાય એટલે મને હાર્મોનિયમ પર બેસાડે, અભી કે કોણ સા ગાના કિયા હે કુ સુનાઓ. એટલે હું એમને સંભળાવું મારા સુગમ સંગીતના કમ્પોઝિશન અને બહુ વાવા કરે બધા વગેરે ચાલે. એમાં એક દિવસ મન્નાડે મને કીધું કે ગૌરાંગ તું ઇતને અચ્છે કમ્પોઝિશન કરતે હો તો હમ લોગ એચએમ ભી કરતે હૈ, એચએમ રેકોર્ડિંગ કંપનીમાં ઓર એક ભજન કરતે હૈ, એક ગઝલ કરતે હૈ ઓર એક ગીત. પછી મેં સારું, એટલે ભાઈનું લખેલું એક ભજન હતું, એના શબ્દો મને યાદ આવે તો કહું તમને. એ ભજન મને શબ્દો યાદ નહીં આવે અને ગઝલ હતી. એ તો નક્કી થઈ ગયા, મેં મન્ના બાબુને સંભળાવ્યા અને કહે આ બરાબર છે. હવે કહે ગીત માટે મારી ઈચ્છા એવી છે કે કોઈ રિધમેટિક સોંગ હોવું જોઈએ. અને અવિનાશભાઈને તું કહે કે આપણને લખી આપે અને તું સરસ રીતે કમ્પોઝ કરે ને અને નવું ગીત કરીએ આપણે. એટલે બીજે દિવસે મેં ભાઈને કીધું, મેં કહું માન્ના બાબુની એવી ઈચ્છા છે કે રિધમેટિક સોંગ કરીએ આપણે અને કે રમતિયાળ કઈ વસ્તુ થાય તો એવું કરીએ આપણે. એટલે ભાઈ કહે છે કે બીજે દિવસે મને બોલાવ્યો, મને કહે છે કે તે મને કહું તું રમતિયાળ ગીત લખવાનું. મેં રમત ઉપર જ ગીત લખી કાઢ્યું. અચ્છા. અને એમણે મને લાઈન સંભળાવી, હું તું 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 જાણે જામી રમત અને ઋતુ આપોઆપ એકબીજાને આપોઆપ એકબીજાને થઈને થઈને બેસી ગયો અને મેં મારી રીતે રિધમ ગોઠવીને ઊતું તું તું કમ્પોઝ કર્યું અને એમને બોલાવ્યા મેં કે સાંભળો મેં કર્યું છે. એટલે મેં સંભળાવ્યું એમને, હું તું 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 જામે રમત અને ઋતુ જામે રમત અને ઋતુ આપોઆપ એકબીજાને આપોઆપ એકબીજાને ટરે ટરે જગત રમતું આવ્યું ને રમે છે હું તું તું તું. એટલે ખુશ થઈ ગયા, મને કહે આ તો બહુ સરસ છે, કહે બહુ સરસ ગીત થઈ ગયું. કહે હું કહું આ તો બધું મોકળું થયું પણ હવે અંતરાનું શું. મને કહે છે કે અંતરામાં એક કામ કરીએ, તને જે ટ્યુન સૂજે તું ગા અને હું શબ્દો લખું. મારા મગજમાં વિચાર છે પણ તને જે ટ્યુન સૂચે તું ગા પછી આપણે શબ્દો ગોઠવીએ કે. એટલે મને જે ટાટા ટાટા કરીને મેં ગાયું, ટારા ટારા ટા ટારા ટારા ટા ટારા ટારા ટા ટારા રા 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 ટારા રા રા રા. એ ભાઈ લખ્યું, એકમેક ને મથે પકડવા સારા નરસા સ્વાર્થ સાથે ધમ્મા ચકડી પકડા પકડી. પણ એવી રીતે એમણે મારા ટ્યુન પર અંતરાના ટ્યુન પર શબ્દો લખ્યા અને સાહેબ કલાકમાં ગીત પતી ગયું, આખું ગીત લખી કાઢ્યું એમણે. પણ તમે ઊતું તો તું સાંભળો તમે તો આમ રમતિયાળ ગીત છે, રિધમેટિક સોંગ અને બહુ ઊંડાણવાળું ગીત છે, એની પાછળનું ઊંડાણ જબરદસ્ત, બહુ જ ઊંડાણ. અને એ પણ સાવરિયોની જેટલું જ આજની તારીખે પણ એટલું જ પોપ્યુલર, એટલું જ પોપ્યુલર છે. એટલે ઊતું પણ સ્ટેજ ઉપર ગવાવું જ જોઈએ એવું થઈ ગયું અને એ પણ ગૌરાંગ વ્યાસ જ ગાય એવું થઈ ગયું. અને હું એ ગીત બહુ સારી રીતે રજૂ કરી શકું છું ઊતું તું તું. અને મને જાણે એક વખત એવો વિચારો કે મને જાણે ઊતું તું છું એ બીજું કંઈ ગાતા જ નથી આવડતું. પણ મારે આપણા મહાન સંગીતકાર છે દિલીપ ધોળકિયા, એમની જોડે એકવાર વાત થઈ હતી અને એ જ્યારે બી સ્ટેજ ઉપર આવે ત્યારે એક જ ગીત ગાય, તારી આંખનો અફીણી, એમનું પોપ્યુલર ગીત. અને હું હંમેશા હું તું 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 જ ગાઉં. પછી દિલીપભાઈને અમે એકવાર બેઠા હતા, દિલીપભાઈએ મને ખૂબ આશીર્વાદ આપ્યા છે અને એમના આશીર્વાદથી ઘણું કામ કર્યું છે મેં. દિલીપભાઈ મને કહે છે કે યાર કહે છે કે આપણે એવું થાય છે કે તું એકલું ઊતું તું તું ગાય છે
અને હું એકલો આંખ ન ફેરીને ગાઉં છું. એટલે આપણને બીજા ગીતો બી આવડે છે એવું નથી. મેં કોઈ એક કામ કરીએ, હવે જ્યારે કાર્યક્રમ થાય ત્યારે આંખનું અફીણી હું ગાઉં અને ઉતું તૂતું તમે ગાઓ, એવું કરીએ. મને કહે જુઓ ગૌરાંગ, ચોખ્ખી વાત કરી દઉં, તું આંખનું અફીણી ગઈ નાખીશ પણ હું ઉતું તૂતું નહીં ગઈશ. વાહ વાહ, હા ક્યાં વાત, દિલીપ ભાઈ સાહેબ ક્યાં વાત. એટલે એ રીતે સુગમ સંગીત ક્ષેત્રે બી મને ઘણા આશીર્વાદ મળ્યા, લોકોનો પ્રેમ અને પ્રોત્સાહન મળ્યા, લોકોએ મને સંગીતકાર તરીકે સ્વીકાર્યો, એ બધું બરાબર છે. અને ફિલ્મ ક્ષેત્રે બી ઘણી સફળતા મળી. એમ કરતાં કરતાં આ સાવરો પોપ્યુલર થયું અને 1984માં ભાઈનું અવસાન થયું. એ પહેલાં પરિસ્થિતિ એક એવી આવી ભદ્રાવુભાઈ કે ભાઈ કરતાં મારી પાસે ફિલ્મો વધારે હતી. એટલે ભાઈ પાસે 5-6 પિક્ચર હતા અને મારી પાસે 10-12 પિક્ચર હતા. એટલે એક પત્રકાર ભાઈનો ઇન્ટરવ્યૂ લેવા આવ્યા હતા, એટલે એમણે કહ્યું કે અવિનાશભાઈ, આ તો તમારો દીકરો તમારા કરતાં આગળ નીકળી ગયો, કહે તમારી પાસે જે ફિલ્મો છે એના કરતાં એની પાસે ડબલ ફિલ્મો છે. એટલે ભાઈનો જવાબ હતો કે પુત્રના હાથે પરાજય જેવો કાંઈ પિતાને આનંદ ન હોય. આ એમના શબ્દો હતા અને મારા માટે આ સૌથી મોટો એવોર્ડ છે. અને મને ગુજરાતી ફિલ્મ ક્ષેત્રે ઘણા એવોર્ડ મળ્યા છે પણ આ ઉત્તમ, આ સારામાં સારો એવોર્ડ મારા માટે એ જ હતો. અને ભાઈનું આ વાક્ય મને જિંદગીભર યાદ રહેશે, એમાં કોઈ સવાલ નથી. નમસ્કાર મિત્રો. ગૌરંગભાઈ, જે ભાઈની આપણી વાત હતી કે એમને આમ અંતરા 18-18, 11-11 એમ ઉતરે, તો એ વાત ઉપરથી મને વચ્ચે એક નાનો વિચાર આવ્યો એટલે પ્રશ્ન પૂછું છું કે એવું આપને લાગે છે કે કોઈ આમ દૈવી આશીર્વાદ હોય અથવા એક કોઈ આવિષ્કાર થયો હોય ત્યારે જે આટલું મોટું સર્જન થઈ શકતું હોય? ભદ્રાવભાઈ, હું એવું માનું છું, હાજી, કે સ્વરાંકન છે ને એ કોઈ શક્તિ તમને કરાવડાવે છે. કોઈ સ્વરકાર જો એમ કે આ મારું સર્જન છે તો એ ખોટું છે. એ સર્જન ઉપરથી આવે છે, કંઈક કોઈક એવી શક્તિ છે. અને સ્વરાંકનની કોઈ ફોર્મ્યુલા તો છે જ નહીં. તમે કોઈ એમ કહે કે મને સ્વરાંકન કરતાં શીખવાડો તો એ શીખવાડી શકાય એ વસ્તુ નથી. અને સ્વરાંકન છે ને તે હું તમને એક દાખલો આપું. હાજી. કે ભાઈને અંબાજી માતા પર ઘણી શ્રદ્ધા હતી. એમાં એકવાર એવું બન્યું કે માતાજીની ભક્તિ તો હતી જ આમ, પણ અનેક ગુજરાતી ફિલ્મો કર્યા પછી એક એમને હિન્દી ફિલ્મનું સંગીત મળ્યું અને એના ડિરેક્ટર હતા દત્તા ધર્માધિકારી કરીને, એ વખતના બહુ મોટા ડિરેક્ટર. અને ભાઈને કીધું કે તમે આનું સંગીત કરો. અને ગીતો ભરત વ્યાસના હતા, અમુક ગીતો પ્રદીપજીએ લખ્યા હતા, કવિ પ્રદીપે. અને એમણે બહુ પ્રેમથી એનું સંગીત કર્યું. હવે શું થાય કે ગીત પિક્ચર બન્યા પછી ડિસ્ટ્રીબ્યુટરને બતાવવા માટે એક ટ્રાયલ રાખવામાં આવે. એ ટ્રાયલ રાખી અને ફિલ્મ આખું જોયા પછી ડિસ્ટ્રીબ્યુટરનો મત એવો આવ્યો કે પિક્ચર બહુ સારું છે પણ સંગીત નબળું છે. એટલે ભાઈ તો બહુ નિરાશ થઈ ગયા. ભાઈને થયું કે આ સારું કે જે આટલી બધી મહેનત કરીને મેં પહેલું હિન્દી પિક્ચર કર્યું અને આ બધાનો ઓપિનિયન એવો આવે છે કે સંગીત નબળું છે, જવાઈ લાગી અમને. અને એ વખતે દિવાળી આવતી હતી અને દરેક દિવાળીએ ભાઈ અમદાવાદ આવે, તો આ દિવાળીમાં અમદાવાદ આવ્યા તો એમને એક મિત્ર હતા અંબાલાલભાઈ કરીને, એમની જોડે વાત ઘણી વખત બેઠા બેઠા વાત કરે ઉટલા પર.
તો અમરલાલ ભાઈએ એકવાર નોટિસ કર્યું કે અવિનાશ તમે ગમે તકો પણ આ વખતે કંઈ મૂળમાં લાગતા નથી, બહુ આમ થોડા કંઈક ઉદાસ જેવા લાગો છો કે તમારા માથે ટેન્શન હોય એવું લાગે છે. એટલે ભાઈએ કીધું કે ભાઈ આમે એવું થયું છે કે મેં એક હિન્દી પિક્ચર કર્યું અને એમાં બહુ મહેનત કરીને સરસ ગીતો કર્યા અને હવે ડિસ્ટ્રીબ્યુટરનું એવું કહેવું છે કે સંગીત બહુ નબળું છે, એટલે કહે છે હું જરા ટેન્શનમાં આવી ગયો છું, કહે છે કે અમરલાલ. એટલે અમરલાલ ભાઈએ કીધું કે એક કામ કરો, મારી સાથે અંબાજી ચાલો. અચ્છા. અને ભાઈ બીજને દિવસે એ અંબાજી ગયા અંબાલાલ ભાઈ સાથે, અને ભાઈ લિટરલી માતાજી પાસે રડી પડ્યા કે આ શું થઈ ગયું મારી જોડે, આ આટલા બધા ગુજરાતી પિક્ચરો કર્યા પછી આવું હિન્દી પિક્ચર કરવું અને લોકોને એમ લાગે કે નબળું સંગીત છે, કે માતાજી આ કઈ પ્રકારની તમારી લીલા છે. ખૂબ પ્રાર્થના કરી ભાઈએ અને પછી અમદાવાદ પાછા આવ્યા અને મુંબઈ ગયા. મુંબઈ ગયા અને પિક્ચર રિલીઝ તો કરવું પડે, એટલે રિલીઝ કર્યું તો છાપામાં જે રિવ્યૂ આવ્યા એમાં એવું આવ્યું કે સંગીત સાંભળવું, સંગીત એનું સવળ પાસું છે એમ. પિક્ચર તો સારું જ છે પણ સૌથી જો સારું હોય તો સંગીત છે પિક્ચરનું. ત્યારથી ભાઈને એવી શ્રદ્ધા બેસી ગઈ કે લગભગ મને લાગે આ વાત હશે 1955 કે 56, એટલે 1984 સુધી એક પણ ભાઈ બીજ એવી નથી કે જે ભાઈ અંબાજી દર્શન કરવા નથી ગયા. અને માતાજી પ્રત્યે એમની જબરજસ્ત શ્રદ્ધા હતી અને એ અંબાજી જાય એટલે લગભગ અડધી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે લઈને જાય એમ. એ આખી બસ કરતા હતા 50 માણસો અંદર, એમાં ઉપેન્દ્રભાઈ આવે, અરવિંદભાઈ આવે, અસરાનીજી આવે, સ્નેહલતા આવે, રીટા બહાદુરી, બધાને દર્શન કરવા લઈ જાય અને બધાને કહે કે માતાજીને પ્રાર્થના કરો, માતાજી જ આપણને આશીર્વાદ આપે છે હંમેશા, એને બધાને સાથે લઈને જતા હતા. અને એ એમની જબરજસ્ત શ્રદ્ધા હતી માતાજી પ્રત્યે. અને પુરુષોત્તમ અને રાસબિહારીભાઈ આવે, એથી ક્ષેમુભાઈ દિવેચે આવે વગેરે બધા, અને ત્યાં બેઠા બેઠા સાંજે ભજનનો કાર્યક્રમ, સાંજે બેસીને થોડા ભજનો કરે, એમાં ભાઈને એ વખતે ઘણું માતાજીને છત્રછાયા નીચે ઘણું સૂઝે એમને, અને એમાં એમણે એક મુખડું લખ્યું, માડી તારું કંકુ ખરું ને શું રજૂ ગયો, જગ માથે જાણે પ્રભુતાએ પગ મૂક્યો, અને પુરુષોત્તમને સંભળાયું. પુરુષોત્તમ કહે છે આ તો જબરજસ્ત, કોઈ સવાલ જ નથી કહે, અને માતાજીની કૃપાથી જ લખાયું છે કહે છે. અને પછી મુંબઈ ગયા પાછા અને નવરાત્રિમાં ત્યાં આગળ એક સંસ્થા હતી ભગિની સમાજ કરીને, અને એમાં કલોલીની હજરત અને ઉષાબેન હજરત બે એના સંચાલિકા, અને ભાઈએ કે માતાજીનો એક ગરબો લખેલો એ એમને સંભળાવ્યો તો એમને કે બહુ મજા ના આવી, કે અવિનાશભાઈ કંઈ મજા નથી આવતી, કંઈ બીજું લખો ને કે. એટલે ભાઈને સડનલી યાદ આવ્યું કે આ મેં અંબાજીમાં લખ્યું હતું, માડી તારું કંકુ ખરું ને શું રજૂ ગયો, એ સંભળાવ્યું એમણે. તો કલોલીબેન કહે છે કે આ તો કહે છે કે જબરજસ્ત રચના છે, કંઈ તમે આના અંતરા લખી કાઢો. એટલે એ ભગિની સમાજમાં એવું હતું કે એક રૂમમાં ગરબાનું રિહર્સલ થાય અને બીજી રૂમમાં બેસીને ભાઈ લખે, એટલે ગરબા જે ગવાતો હોય રિહર્સલમાં એનો અવાજ તો આવે જ આવે જ, પણ એમાં એમણે અંતરા લખી કાઢ્યા, માડી તારું કંકુ ખરું ને શું રજૂ ગયો ને, સ્વરાંકન સાથે. અને બધું પતી ગયા પછી એમણે સંભળાવ્યું અને કલોલીને મને કહ્યું આ તો બહુ જબરજસ્ત, અને આ તે માડી તારું કંકુ ખરું ને શું રજૂ ગયો એ તમે આજે બી એક જબરજસ્ત રચના થઈ ગઈ. અને મને તો એક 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 આપણા કવિ મિત્ર છે, એમણે મને એવું કહેલું કે આ માડી તારું કંકુ ખરું ને સૂરજ ઉગ્યો એ કોઈ કવિની કલ્પના નથી, જેણે માતાજીને આત્મસાત કર્યા હોય એ જ આ લખી શકે, અને એ જબરજસ્ત કલ્પના એમની હતી. એટલે સ્વરાંકનની જો વાત કરીએ હાજી, તો
તો સ્વરાંકન છે તે આવી કોઈ વિભૂતિ કે કોઈ શક્તિ હોય એનાથી જ સ્વરાંકન સૂજે છે તમને. એટલે ઘણી વખત શું થાય કે તમે કવિના શબ્દો વાંચો ને તો આમાં શું છે કવિનો લય લગભગ એક જ હોય છે મોટાભાગે. એટલે કવિના શબ્દોની લયને તોડીને તમે સ્વરાંકન કરો તો કંઈ જુદું થાય. પણ એ સ્વરાંકનની દ્રષ્ટિ તમને કોઈ ઉપરથી મળે તો જ શક્ય બને છે. કે સ્વરાંકન કરવું એ કુદરતી બક્ષિસ જ છે માત્ર, એ સિવાય બીજું કંઈ નથી એવું હું બહુ ઉદ્ધળપણે માનું છું. કોઈ એમ કે તમે મને એક જણે એવું કીધું હતું કે તમારી કોઈ તમે અનેક રચનાઓ સાંભળી હોય અને એ તમારા સબકોન્શિયસ માઇન્ડમાં એ બધું સૂરો ભરેલા હોય એ સૂરો તમને જુદી રીતે તમને સ્વરાંકન કરતા કરવા માટે સુજાડે છે. પણ હું એવું માનતો નથી. હું બહુ દ્રઢપણે એવું માનું છું કે ઉપરની કોઈ શક્તિ એવી છે કે કુદરતી બક્ષિસ એવી છે કે જે સ્વરાંકન માણસને કરાવડાવે છે. મારા હાથમાં કોઈ કવિના શબ્દો આવે તો એ શબ્દો હું પહેલાં મોડે કરી લઉં છું એમ. હા, અને પછી હરતા ફરતા એ શબ્દો મોડે હોય એટલે કંઈક ટ્યુન સૂજે ગમે ત્યારે. અચ્છા. હા, પછી એ રો ફોર્મમાં સૂજે, જરા અડધું પડધું સૂજે, પછી એને અરવિંદ ઉપર બેસીને ઠીકઠાક કરીએ. એ રીતે સ્વરાંકન એ સૂજવાની વસ્તુ છે. તમને સ્વરાંકન સૂજે, તમે સ્વરાંકન કરતા નથી તમને સૂજે છે સ્વરાંકન, એવું માનું છું. અને ભાઈની તો અંબાજી પ્રત્યેની શ્રદ્ધા એવી હતી કે એક પ્રસંગ એવો છે કે 1962માં ગુજરાત આપણી ભારત સરકારે એક કલ્ચરલ મિશન જેવું કર્યું હતું. એમાં લગભગ 10-15 જણાને એ લોકોએ જર્મની મોકલ્યા હતા એટલે આદાન પ્રદાન કરવા માટે કલ્ચરલ લેવલ પર. અને એમાં અધી મર્સબાન હતા, પૂર્ણ દેશપાંડે હતા, પછી દિલ્હીથી અમુક સતીશ ભાટિયાને બધા હતા, બીજા બધા 4-5 જણા હતા. એ જર્મની ગયા, જર્મનીમાં કલ્ચરલ લેવલ પર થોડું આદાન પ્રદાન થયું વગેરે થયું. અને પછી જર્મન ગવર્મેન્ટે એવી ઓફર કરી કે તમે લોકો અહીંયા આવ્યા છો આ કામ માટે તો તમે અમારે ખર્ચે આખું યુરોપ તમને ફેરવીએ. અચ્છા. અને આખું યુરોપ તમે 15 દિવસ તમે રોકાઈ જાઓ તો બહુ આનંદ થશે. એટલે બધા તો બહુ ખુશ થઈ ગયા કે અમને વગર લેવા દેવે અને કોઈ ખર્ચા કર્યા વગર તમે આખું યુરોપ ફરવા મળે અને ગુજરાત જર્મન ગવર્મેન્ટ તરફથી, એટલે તો બધું એકદમ એ બધા ખુશ થઈ ગયા. અને બધાએ કીધું કે ચોક્કસ તમે 15 દિવસ રોકાઈ જઈએ અને તમે અમે બધા એગ્રીડ. ભાઈ કહે છે કે ભાઈ મારે નહીં, હું નહીં આવું. એટલે હજી મારે તો વિચારવા પડી ગયા કે કેમ અવિનાશ શું થયું, તો કે ના મારે તો ભાઈ બીજ આવે છે, અંબાજી જવાનો ટાઈમ થઈ ગયો, દિવાળી આવે છે ને અંબાજી જવાનું છે. અરે કહે છે કે 15 દિવસ પછી અંબાજી જવાનું, માતાજી ક્યાં ભાગી જવાના છે, કહે તારે તો દર્શન જ કરવા છે ને ભક્તિ કરવી છે, તો 15 દિવસ પછી વાત. હજી મારે બહુ જ સમજાવ્યા ભાઈને. ભાઈ કહે છે ગમે તો હોય, કહે મારે તો ભાઈ બીજનો નિયમ છે અને ભાઈ બીજ દિવસે અંબાજી જવું જ છે મારે, એટલે હું તો યુરોપ ફરવા નહીં આવું. ઓહો. એટલે બીજા બધા ગયા પણ ભાઈ પાછા આવી ગયા ઇન્ડિયા અને અંબાજીના દર્શન કર્યા ભાઈ બીજે દિવસે. અને અમને લોકોને વાત કરી કે ભાઈ આવું થયું હતું, ને મેં કીધું ભૂખ હું તો નહીં આવું, આમ છે તેમ છે બધી વાત કરી. અને પછી મુંબઈ ગયા. મુંબઈ ગયા પછી શું થયું કે એક ડૉક્ટર પાઠક કરીને છે, એમનો ફોન આવ્યો ભાઈને કે ઇટાલિયન ગવર્મેન્ટનો એક પ્રોજેક્ટ છે કે ઇટાલિયન ગીતોને આપણા ઢાળમાં આપણે સ્વરબદ્ધ કરવા અને આપણા ગીતોને ઇટાલિયન કોઈ મ્યુઝિક ડાયરેક્ટર સ્વરબદ્ધ કરે. તમે એમ કે ઇટાલી આવો
અને તમને આખું યુરોપ પછી ફેરવ્યું. એટલે પછી મને કહે, જો કે મારી માતાજી કેવી છે, મને 3 મહિનામાં જ પાછો યુરોપ ફરવા મોકલી શકે છે, જોવું ને. એટલે આવી શ્રદ્ધા હતી એમને. પણ એ સ્વરાંકન જે એમના ભયના થયા અને જે ગીતો લખાયા એ બધી માતાજીની કૃપા, એ હું માનું છું. એ તો આપણે જેવા ગીતના શબ્દો આપણે કાને પડે અને આપણને એમ લાગે કે આ કોઈ એક બહુ મોટી શક્તિ દ્વારા જ શબ્દો આવ્યા છે. માતાજીના ગરબા એમણે જે લખ્યા છે, માળી તારું કંકુ તો ખરું જ, પણ મને યાદ છે કે હરીન્દ્ર દવે, આપણા બહુ મોટા કવિ, એમણે ભાઈનું એક ગીત ટાંક્યું હતું કે એક હરતું ને ફરતું મંદિર મારો ગરબો, કોઈ દેવતાએ સૂરની શિબિર મારો ગરબો. એટલે હરીન્દ્રભાઈ તો આ શબ્દો સાંભળીને બહુ ખુશ થઈ ગયા હતા કે આ વિનાશભાઈ ક્યાં બાત હે. કે એવી રીતે તમે રાખના રમકડા એમનું સાંભળો તો ઉમાશંકરભાઈએ તો ખાસ એના વખાણ કર્યા હતા કે રાખના રમકડા, રાખ એવી વસ્તુ છે કે એમાંથી રમકડું થાય જ નહીં. ખરી રીતે રાખ તો રાખમાંથી તમે કોઈ કોઈ રાખને કોઈ શેપ આપી શકો શકો નહીં, પણ એ રામે રમતા રાખ્યા છે એટલે એ રમકડા. એટલે ઉમાશંકરભાઈનું તારણ આવું હતું કે એનું રાઇમિંગ એવું હતું કે રાખના રમકડા મારે રામે રમતા રાખ્યા રે, મૃત્યુલોકની માટી માથે માનવ કહીને ભાખ્યા રે. એ ઉમાશંકરભાઈ એના ખૂબ વખાણ કરતા હતા. મને તો ગૌરંગભાઈ એવું પણ લાગે આખું એક અસ્તિત્વની જ યોજના હોય છે કે જેમાંથી શબ્દો લખાણા હોય ત્યારે કદાચ એવી શક્તિ સાથે હોય. આપે જે વાત કરી સાંવરીઓને, માનો કે રમેશભાઈ પાસેથી જ મેં વાત સાંભળેલી છે કે બસની ટિકિટની પાછળ લખી કાઢ્યું, લખ્યું, અને એ સર્જન શક્તિ ક્યાંથી આવ્યું, એ વેટાણે પાછું આ કેવી રીતે સૂજ્યું હોય. એટલે આપે માનો કે એમ કહ્યું કે પછી એક બાજુ ગરબા ગવાતા હોય, એનો ઘોંઘાટ હોય, ઇન્ટરપ્શન પુષ્કળ હોય, બરાબર. અત્યારે જે કવિતા રચનારા છે એ તો પાછું અગાઢ શાંતિ હોય તો જ લખી શકાય, અને એમાં માતાજી ના જ શબ્દો ઉતરતા હોય. એટલે આખી એક અસ્તિત્વની જ યોજના એવી હોય કે આ સર્જન થવું જોઈએ એટલે થાય છે. એટલે સર્જન શક્તિ છે ને એ ઉપરથી આવે છે. બાકી તમે અને આપણે નિમિત્ત પાત્ર છીએ, એ આપણે આપણું ભાગ્ય કહેવાય કે આપણે સંગીતકાર થયા, એનું કારણ ઉપર બક્ષિસ છે. બક્ષિસ છે. કરણભાઈ, આપના કુટુંબને પછી આપ આ સ્વરાંકનની દુનિયામાંથી આપના લગ્ન થયા, તો આપના કુટુંબની મને વિગત. અમારા કુટુંબમાં મારી એક દીકરી છે અને ભાઈએ એનું નામ શ્રુતિ પાડેલું. અચ્છા. શ્રુતિ સંસ્થા જે હતી એના ઉપરથી શ્રુતિ નામ પાડતું, અને એ સંગીતમાં તો નહીં પણ ગરબા ક્ષેત્રે બહુ એક્ટિવ હતી. અચ્છા. અહીંયા એક સંસ્થા હતી નુપુર ઝંકાર કરીને, એ નુપુર ઝંકારમાં એ ભાગ લેતી હતી ગરબામાં. અને એની દીકરી છે અત્યારે, એને એક દીકરો છે અને એક દીકરી છે. એની દીકરી અત્યારે કુમુદીને લાખ્યાની પટ્ટ શિષ્યા છે. અચ્છા. મિતાલી કરીને છોકરી, રાઈટ, કથક કરે છે બહુ સરસ. આપની જેમ જ થોડા દિવસ પહેલાં અમે કુમુદીનીબેન સાથે પણ બહુ સુંદર સંવાદ કર્યો. બહુ સરસ. એટલે કુમુદીનીબેન તો એક જબરદસ્ત પ્રધાન છે એમનું, અને આટલી ઉંમર અત્યારના છે છતાં ખૂબ સ્વસ્થ સાથે, 90+ 91 છે. અને આપના લગ્ન એરેન્જ્ડ મેરેજ થાય? એરેન્જ મેરેજ ભાઈએ ના. એટલે મારા લગ્નમાં એવું હતું, હાજી, કે હું અને નયના આમ તો બંને બાળપણના મિત્રો, બંને બાળપણના મિત્રો, ધીરે ધીરે મોટા થયા અને અમને એકબીજા સાથે લગાવ થઈ ગયો. હવે અમારે એવું હતું કે છાને માને અમે બહાર જતા હતા ફરવા માટે, કોઈને ખબર ના પડે એ રીતે. એટલે આપ નજીકમાં રહેતા હતા? નજીકમાં એટલે ખાડિયા ગોટીની શેરીમાં અમારું ઘર, અને એ જ ગોટીની શેરીમાં આગળ નૈનાનું ઘર. અચ્છા. એટલે નૈના નીકળે એટલે પાછળ પાછળ હું નીકળું અને બે જણા ફરતા હતા. હવે એમાં અમારા મારા જે નૈનાના મધર ખરા, એમને બહેનપણી એકવાર અમને જોઈ ગયા અને એમણે કીધું કે આ તો નૈના ને ગૌરાંગ તો બીજા બહાર ફરવા જાય છે, ના છે ને તે તમને કંઈ ખબર જ નથી,
તો કે ના મને ખબર નથી. હવે એમાં થયું એવું કે એકવાર નૈનાએ મને એવું કીધું, અને એ વખતે સંગમ કરીને પિક્ચર આવ્યું હતું રાજ કપૂરનું. મને કહે છે કે મારે પહેલા દિવસે પહેલા શોમાં આ પિક્ચર જોવું છે, એવું નૈનાનું કહેવું હતું. મેં કીધું પણ તમે વિચાર કરી દો, પહેલા દિવસે પહેલાં પિક્ચરમાં આપણે જઈએ એટલે હાઉસફુલ હોય અને કેટલા લોકો જોવા આવે, હવે આપણને કોઈ જોઈ જશે તો ગરબડ થશે. તો કે ગમે તે થાય, મારે તો પહેલા દિવસે પહેલા શોમાં સંગમ પિક્ચર જોવું છે. અચ્છા. એટલે પછી હું બહુ વિચાર કરીને એવું નક્કી કર્યું કે સરસપુરમાં એક થિયેટર હતું ઉષા ટોકીસ, ત્યાં આગળ મેં બુકિંગ કરાવડાવ્યું પહેલા દિવસનું. એટલે મને એવું હતું કે આ બાજુ કરું કંઈ તો કોઈને કોઈ જોઈ જાય. સરસપુરમાં કોણ જોવાનું હતું, કોણ ઓળખતું હોય? હા, કોણ ઓળખતું હોય. સરસપુરમાં અમે લોકો એ સંગમ પિક્ચર જોવા ગયા. હવે એમાં પિક્ચર જોતા હતા અને ઇન્ટરવલ પડ્યો અને મારી દ્રષ્ટિ આમ પાછળ ગઈ તો નૈનાના મામા જ બેઠા હતા. એટલે મારો મોડું, મેં નૈનાને કીધું કે મામા પાછળ બેઠા છે. મને કે શું વાત કરો છો? બકું આપણે અંધારું થાય ઇન્ટરવલ પછીનું એટલે ધીમે ધીમે નીકળી જઈએ. એટલે અમે જેવું અંધારું થયું એટલે ધીમે ધીમે નીકળી ગયા. પણ મામાએ તો અમને જોયા જ હતા, કોઈ સવાલ જ નથી. એમણે સાંજે આવીને નૈનાના મધરને વાત કરી એટલે એમને ખાતરી થઈ ગઈ કે પેલા અમને બહેનપણે જે વાત કરી હતી એ સાચી જ હતી. અને નૈનાને પૂછ્યું કે તમે તું ગૌરાંગ આજે પિક્ચર જોવા ગયા હતા? એ નૈના કહે છે, ના રે ભાઈ, કોણે કહ્યું હતું પિક્ચર જોવા ગયા હતા? હું તો મીડી કોલેજમાં ગઈ હતી ભણવા માટે. એટલે મને બોલાવ્યો. અચ્છા. મામા એ વખતે હાજર જ હતા. એ કહે છે કે ગમે તે કરો, મેં આ બે જણને જોયા જ છે કહે છે. એટલે મેં કીધું, મગ તમે કેવી રીતે અમને જોયા? કહે છે કે હવે અમે ગયા જ નથી તો કાંથી તમે જોઈ શકો? મગ અમે બે જણા એટલા બધા મક્કમ રહ્યા કે પછી મામાને સ્વીકારવું પડ્યું કે મારે કંઈ તો ભૂલ થઈ હશે, તમારા જેવા કોઈ જોયા હશે. પણ એ રીતે અમે અમારો પ્રેમ પાંગળતો હતો ધીરે ધીરે. અને એમાં પછી રતિકુમાર વ્યાસ, એ મારા અમારા જે નૈનાના મધરના જે બહેનપણીએ વાત કરી હતી એમના ભાઈ એટલે રતિકુમાર વ્યાસ, એ એકવાર ગુજરાત મેલમાં ભાઈની સાથે મુંબઈથી હતા. અને એમણે રતિકુમારે ભાઈને વાત કરી કે મેં એવું સાંભળ્યું છે કે આ ગૌરાંગ અને મહેન્દ્રભાઈની છોકરી બે જણા એકબીજાને ખૂબ ગમતા લાગે છે અને બે જણા સાથે ફરે છે યાર, તને ખબર જ નથી? કહે છે. ભાઈ કહે છે, મને કંઈ ખબર નથી, પણ વાત એવી હતી કે નૈનાના ફાધર મહેન્દ્રભાઈ અને ભાઈ ખાસ મિત્રો. અચ્છા. નાનપણના મિત્રો. એટલે પછી ભાઈ તો ગોટીની શેરીમાં આવ્યા અને મહેન્દ્રભાઈને બોલાવ્યો કે ભાઈ આ મેં આવું સાંભળ્યું છે, તારી છોકરીને મારો છોકરો બે જણા ફરતા સ્થાને માને ફરે છે, નામ છે ને તેમ છે ને એકબીજાને ગમતા લાગીએ છીએ, એટલે આપણે નક્કી કરી નાખીએ કંઈ એમાં શું છે, આપણે મિત્રો છીએ પણ હવે એવાય થઈ જઈશું, એમાં શું વાંધો છે? એટલે મહેન્દ્રભાઈ તો તરત રાજી થઈ ગયા. પણ એમના વાઇફ એટલે મહેન્દ્રભાઈના વાઇફનું નામ ઇન્દુબેન, એ નૈનાના મધર, એમને વાત બેસતી નથી બહુ, કારણ કે ગમે તેમ તો એ ફિલ્મનો માણસ એટલે વિશ્વાસ બેસે નહીં. પણ મહેન્દ્રભાઈએ કીધું કે ભાઈ આપણે કામ કરીએ, એમને જન્માક્ષર મેળવીએ, અને જન્માક્ષર મળે તો કરીએ આપણે. અને જન્માક્ષર મળે એનો અર્થ એમ થયો કે બધું બરાબર જ છે. એટલે એ જ્યોતિષશાસ્ત્રમાં બહુ જ માનતા હતા. અને એ વખતના જ્યોતિષ હતા કપિલ દેવ કરીને, એમને જન્માક્ષર બતાવ્યા. તો મંગળનો પ્રોબ્લેમ થયો, મંગળ એ કંઈ મંગળ છે એટલે જન્માક્ષર મળેલા ના કહેવાય. એટલે નૈના વખતે હાજર હતી, એમણે કહું કપિલ દેવને કે તમારે જન્માક્ષર મળે કે ના મળે હું પરણીશ તો ગૌરાંગને જ પરણીશ, બાકી કોઈને નહીં પરણું. અને એ રીતે પછી અમારા લગ્ન નક્કી થયા. અને એ એરેન્જ મેરેજ જ કહેવાય આમ તો, પણ છતાંય અમારી બાળપણની પ્રીત કહેવાય, એમ કેમ કહેવાય, બચપન કી પ્રીત કહેવાય એવું હતું. અને અમારા કુટુંબમાં
અમને એક દીકરી રહી જેનું નામ મેં કહું શ્રુતિ નામ, અને એ સિવાય બીજું કોઈ સંતાન હતું નહીં. અને અત્યારના આપ અમદાવાદ દીકરી સાથે? દીકરી સાથે રહું છું, પણ હજી આપની પ્રવૃત્તિ? પ્રવૃત્તિ ચાલુ છે, રેકોર્ડિંગ ચાલુ છે, એમ રેકોર્ડિંગ કરું છું અને પ્રવૃત્ત રહું છું, એટલે જ વધારે તંદુરસ્ત છું એટલું હું માનું છું. કારણ કે પ્રવૃત્ત લગભગ 84 હું બેઠું બને, 83 પૂરા થયા, પણ માતાજીની કૃપા હોય ગમે તે હોય, પણ તબિયત વ્યવસ્થિત છે અને રેકોર્ડિંગ પણ કરું છું અને પ્રવૃત્તિ ચાલુ રાખું છું. અને હું એવું માનું છું કે આપણે પ્રવૃત્ત રહીએ તો વધારે સારું, એમાં કશું ખોટું નથી, અને તબિયત બી સારી રહે અને બધું સારું રહે છે. આમ એક નાનો અને છેલ્લો પ્રશ્ન હું પૂછું કે આખી જિંદગી જે આપણને ઈશ્વર તરફથી મળી એનાથી ગૌરાંગભાઈ પૂર્ણ સંતુષ્ટ? બહુ સંતોષ છે. હા, સંતોષ એટલા માટે છે કે એક તો મને ગમતું કામ મળ્યું, અને એ ગમતું કામ મેં કર્યું એનાથી એને એને કારણે મને લોકો અને શ્રોતાઓનો પ્રેમ મળ્યો, પ્રોત્સાહન મળ્યું એમના તરફથી, અને હજી બી હું એ કામમાં ચાલુ રહ્યો છું એનો મને સંપૂર્ણ સંતોષ છે. એટલે મારી જે કંઈ જીવન યાત્રા રહી, જે સંગીત યાત્રા રહી, એ મેં તમને પહેલાં કહું એમ ભાઈને સમર્પણ સમર્પિત છે, એમાં કોઈ સવાલ જ નથી. અને એમના માર્ગદર્શન મારા માટે બહુ મૂલ્યવાન હતા, અને સંપૂર્ણ સંતોષ સાથે જીવ્યો છું એમ કે ચાલે. કોઈ તકલીફ હજી સુધી પડી નથી માતાજીની કૃપાથી, અને જેમ ભાઈને માતાજીમાં શ્રદ્ધા હતી એમ હું પણ માતાજીમાં એટલી જ શ્રદ્ધા રાખું છું, અને હજી સુધી એમની પરંપરા મેં ચાલુ રાખી છે. દર ભાઈબીજ દિવસે અંબાજી જવાનું એટલે જવાનું જ એમ. હા, વાહ વાહ, એ પરંપરા મેં ચાલુ રાખી છે. હા, એટલે 1955 તમે ગણો, એ ત્યારથી ભાઈ જોડે જતો હતો, હજી સુધી ચાલુ છે. વર્ષોથી. ગૌરંગભાઈ, આપ કઈ હજી ઉમેરવા ઈચ્છો છો? કોઈ વાત મારાથી રહી ગઈ હોય આપને યાદ હોય તો? મારી જીવન યાત્રા અને સંગીત યાત્રા બંનેની વાતો લગભગ જેટલી મને સૂજી એટલી મેં કરી જ છે, અને મને યાદ નથી આવતો કશું રહ્યું હોય. કારણ કે સામાન્ય રીતે આવો સંવાદ હોય ત્યારે પૂછાતું હોય કે આપને કંઈ સંદેશો, હું એટલા માટે એવું નથી પૂછતો કારણ કે આપની વાત એ જ બહુ મોટો સંદેશ છે કે કેવી રીતે એમાં બરાબર નિષ્ફળ પણ જવાય, કશો વાંધો નહીં, પણ આગળ વધતા રહેવાય. મારી દ્રષ્ટિએ નિષ્ફળતા છે ને એ સફળતાની પહેલી સીડી છે. વાહ, મારી દ્રષ્ટિએ તમે તમને કોઈ મારા ઘણા ગીતો છે, ઘણા કમ્પોઝિશન છે, ઘણા સ્વરાંકનો છે, એમાં કેટલાક સ્વરાંકનો એવા પણ છે કે જે લોકો જ નથી ગમ્યા, પણ એ મને પ્રોત્સાહિત કરે છે વધારે કે ભાઈ હજી કંઈ સારું કામ કરવાની જરૂર લાગે છે, અને એ તમને એક નવી મહેનત કરવા માટે એક નવો રસ્તો બતાવે છે. એટલે મારે તો માત્ર એટલું જ કહેવું છે અત્યારના જે સરકારો છે એને એને માટે કે નિષ્ફળતાથી ડરવું નહીં, કોઈ પણ સંજોગોમાં લોકોના હૃદય સુધી પહોંચવાનો પ્રયત્ન કરવો જોઈએ એવું હું માનું છું. તમે એવું સ્વરાંકન કરો કે લોકોને સમજ જ ના પડે કે આ શું થવું, તો એમાં કે એમાં તમે નિજાનંદ માણી શકો, પણ લોકોને એમાં જરા પ્રશ્ન ઊભા થાય કે આ શું થવું. એવી કવિતામાં દાખલા તરીકે કેટલીક મોડર્ન કવિતાઓ એવી હોય છે કે તમને સમજ જ ના પડે કે શું ચાલી રહ્યું છે. એટલે એક તમને વાંધો ન હોય તો એક પ્રસંગ કહું. હા, જરૂર જરૂર જરૂર. અમારી શ્રુતિ સંસ્થા ચાલતી હતી ત્યારે પાટણમાં એક પ્રોગ્રામ હતો, એટલે મેં રાસભાઈને અને શ્યામુભાઈને બેસાડ્યા અને કહું કે આપણે જો પ્રોગ્રામ પાટણમાં છે અને જે ઓડિયન્સ છે તે પાટણનું હશે, એટલે બધા પોપ્યુલર ગીતો રાખજો. એટલે એ રીતે કાર્યક્રમ નક્કી થયો, અને પાટણમાં કોઈક સંસ્થા હતી એ સંસ્થા તરફથી કાર્યક્રમ હતો, અને કાર્યક્રમ ચાલતો હતો અને કોમ્પેરિંગ રાસ બિહારીભાઈ કરતા હતા. તો ચાલુ પ્રોગ્રામમાં રાસ બિહારીભાઈ પર એક ચિઠ્ઠી આવી કે ભાઈ અમારા સંસ્થાનો એક કવિ છે અને એમણે એમની ઈચ્છા છે કે એમની કવિતા રજૂ કરે. એટલે રાસભાઈ કહે છે કે ચોક્કસ છે, બાકી રાસભાઈ એનાઉન્સ કરવું,
કે ભાઈ મારા પર આ ચિઠ્ઠી આવી છે અને સંસ્થાના કવિ છે, કવિનું નામ એનાઉન્સ થયું, લોકોએ તાળીઓ પાડી. રાજભાઈ કહ્યું કે આપણે કવિને આમંત્રણ આપીએ અને અમને બહુ આનંદ થશે એમની કવિતા જો રજૂ કરશે તો. એટલે કવિ આવ્યા, મહેક સામે બેઠા અને એમણે એમની કવિતા રજૂ કરી. સૂરજ સામે બાજ ભીડેલા ઘુવડના મૃત્યુનો અબજસ કોને માથે? લોકો સ્તબ્ધ થઈ ગયા, બિલકુલ પિન ડ્રોપ સાયલન્સ ઓડિયન્સમાં. એટલે કવિને થયું કે આ કંઈ ગરબડ થઈ ગયું, કે માથા પરથી કેવું લાગે છે લોકોને. એટલે એમણે ટુકડા પાડ્યા કે સુરત સામે બાજ ભીડેલા ઘુવડના મૃત્યુનો અબજસ કોને માથે. એટલે પાછળથી એક અવાજ આવ્યો, અરે ભાઈ કોઈને માથે હોય, જવા દો ને યાર, કહે છે શું તમે મંડી પડે છો, કોને માથે કોને માથે, કોઈને માથે હોય ભાઈ, રાજભાઈ તમે તમારા ગીતો ગાઓ ને યાર, મજા આવે. આ શું કોને માથે નથી, સેના ગુવડને, સેના સૂરજને, શું વાત કરો છો? હોવો થઈ ગયો આખી ઓડિયન્સમાં અને કવિને ઉઠાડી મૂક્યા. કવિ બિચારા ઉભાથી જતા રહ્યા પાછા અને અમે પ્રોગ્રામ ચાલુ રાખ્યો. ઇન્ટરવલ પડ્યો, ઇન્ટરવલમાં ગ્રીન રૂમમાં બિસ્કીટ ને ચા ને નાસ્તો જેવું હતું ત્યાં અમે બેઠા બેઠા ચા પીતા હતા અને કવિ મારી પાસે આવ્યા. મેં એમને કહું, મને કવિ કીધું કે ભાઈ અમારો પાટણનું કહે છે કે આ ઓડિયન્સ કવિતા સમજતું જ નથી ને હું વળી મૂર્ખો કવિતા સંભળવા બેઠો બધાને, આમ થયું ને તેમ થયું ને. મને બહુ દુઃખ થયું કે તમારો ટાઈમ બી બગાડ્યો અને આ ઓડિયન્સને બી મજા ના આવી ને આમ થયું ને. પછી મેં કવિને કીધું, મેં કહું જુઓ ભાઈ સાચી વાત એવી છે કે મને બી સમજ નથી પડી તમે શું કહેવા માગો છો. સુરત સામે બાજ ભીડેલા ઘુવડના મૃત્યુનો અબજસ કોને માથે, એટલે તમે શું કહેવા માગો છો એમાં? એટલે કવિ મને કહે છે કે તમે આ છે ને ચા પીવો છો ને એના જેવું વાત છે, કે ઘૂંટડે ઘૂંટડે ચા પીવાની, એમાં આ એક થોટ છે, આ એક વિચાર છે, એનું ઇન્ટરપ્રિટેશન તમારે જે રીતે કરવું એ કરી શકો છો. એટલે કવિ પોતે શું, એ કવિ પોતે બી સમજાવી શક્યા હતા મને કે આ શું કવિતા છે. એટલે એવી રીતે સ્વરાંકનમાં પણ એવું કેટલી વખત થતું હોય છે કે સ્વરાંકન એટલા અઘરા થઈ જતા હોય છે કે લોકોને એમ થાય કે આ બધું શું ચાલી રહ્યું છે. હવે તમે ભાઈના ગીતો સાંભળો, લોકોના હૃદય સુધી પહોંચી ગયેલા છે ગીતો, કારણ કે એના સ્વરાંકન, એના શબ્દો સરળ છે. ભલે ગમે તેટલો વિચાર ઊંડો હોય પણ એમાં સરળતા છે, સાદગી છે. અને ભાઈ તો એવું માનતા હતા કે સુગમ સંગીતમાં શબ્દ પણ સુગમ હોવો જોઈએ, સંગીત પણ સુગમ હોવું જોઈએ અને વિચાર પણ સુગમ હોવો જોઈએ, એવું એ માનતા હતા. અને એટલે લોકોના હૃદય સુધી પહોંચી શક્યા હતા. એટલે હું આજના સરકારોને મારે એટલું જ વિનંતી કરવી છે કે લોકોના હૃદય સુધી પહોંચવાનો પ્રયત્ન કરો. જોકે બહુ એ અઘરું છે મારી દ્રષ્ટિએ, લોકોના હૃદય સુધી પહોંચવું એટલું સહેલું નથી, પણ છતાં બી પ્રયત્ન બધા કરો. અને અત્યારના સરકારો મારી દ્રષ્ટિએ ખૂબ સમૃદ્ધ અને સમૃદ્ધ છે અને એ પ્રમાણે એમનો દ્રષ્ટિકોણ પણ લોકોના હૃદય સુધી પહોંચવાનો હોય છે, એમાં કોઈ સવાલ જ નથી. પણ કેટલાક સફળ થાય છે, કેટલાક નથી થતા, એ વાત જુદી છે. પણ મારું આટલું માનવું છે, બસ એટલું જ મારું કહેવું છે. પણ ભદ્રાવભાઈ ખૂબ મજા આવી આપણી જોડે વાત કરવાની. હું આપનો અનુભવ વ્યક્ત કરું, આભાર માનું છું વિશ્વકોશ ટ્રસ્ટ અને સંતુલન બંને સંસ્થા વતી કે અમારી સાથે 83 વર્ષે પણ એક સુરમય યુવાનની જેમ આપે વાત કરી છે. બરાબર. અને આખી યાત્રા જ એવી છે કે જેમાં અનિમેશને તમને આમ એક ઠસે જોઈને સાંભળ્યા કરીએ એવી વાત છે. અને આપણે બહુ મજા આવી. અવિનાશ, મારે તો શું છે કે અનુભવોનો એટલો બધો ખજાનો છે. હાજી, ભદ્રવ લતા મંગેશકર, આશા ભોસલે, મુકેશજી, આ બધા જોડેના પ્રસંગો તો હજી બાકી રહી ગયા છે પણ કહેવાના. પણ છતાં બી મને એ લોકો તરફથી ખૂબ જ સહકાર મળ્યો છે, ખૂબ જ પ્રોત્સાહન મળ્યું છે. અને મારી ફિલ્મની કારકિર્દીમાં તો મંગેશકર ફેમિલીનો બહુ મોટો હાથ છે એવું હું માનું છું. એટલે આપણી જોડે વાત કરવાની મજા આવી ગઈ, આનંદ આવ્યો ખૂબ. આભાર આભાર.